Krishna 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 Hare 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 Rama Hare Rama હરે કૃષ્ણ સર્વને. સો બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના આ 18 ડેઝ કોર્સમાં, જેમાં આપણે 18 દિવસમાં 18 અધ્યાય શીખવાના છે ભગવદ્ ગીતાના, અને આ લેવલ 1 કોર્સ છે. તો આ કોર્સમાં આપણે એક ભગવદ્ ગીતાનું ઓવરવ્યુ લઈશું. આખી ભગવદ્ ગીતા નહીં વાંચી શકીએ આપણે, જે ઇમ્પોર્ટન્ટ શ્લોકાસ છે એ કવર કરવાના છે. તો આ લેવલ 1 કોર્સ છે. લેવલ 2 માં બધા 700 શ્લોક કવર થશે. તો અહીંયા આપણે આખું એક ભગવદ્ ગીતાની સમરી જોશું. 18 અધ્યાય આપણે 18 ડેઝમાં હરેક દિવસમાં એક અધ્યાય આપણે કમ્પ્લીટ કરશું. તમને ઓવરઓલ જિસ્ટ મળી જશે ભગવદ્ ગીતામાં શું છે. જે પહેલી વાર આવ્યા છે એમના માટે આ બહુ ઇઝી રીતે આપણે સમજાવવામાં આવે છે ભગવદ્ ગીતા. અને આ ભગવદ્ ગીતા ઇસ્કોન દ્વારા જે પ્રભુપાદ છે, શિલા પ્રભુપાદ, જે ફાઉન્ડર આચાર્ય છે ઇસ્કોનના, ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, એમની ભગવદ્ ગીતા આપણે ફોલો કરી રહ્યા છે. અને ભગવદ્ ગીતા તમને ખબર હશે કે મહાભારત જે છે એમાં એક નાનું પાર્ટ આવે છે ભીષ્મ પર્વમાં. ભગવદ્ ગીતા એક નાનો પાર્ટ છે મહાભારતનો. મહાભારતમાં 18,000 શ્લોક છે, પણ આ ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે. અને હું મારું ઇન્ટ્રોડક્શન આપું. મારું નામ દેવલ છે અને હું ઇસ્કોન મેંગલુરુ થી 3 વર્ષથી જોડાયેલી છું અને હું પણ સેવા આપી રહી છું. ઇવન આઈ એમ નોટ અ એક્સપર્ટ મેન્ટોર, બટ આઈ જસ્ટ ગીવ અ સમરી. આમ સમરી આપીશ તમને ભગવદ્ ગીતાની. તો જે મેં શીખ્યું છે એ હું તમને, જેટલું મારું નોલેજ છે એ તમને હું ઇમ્પાર્ટ કરીશ. અને જેવું તમને આમાં ઇન્ટરેસ્ટ વધે તો તમે આગળના લેવલ્સ કરીને ભગવદ્ ગીતા આખી સમજી શકો છો. ભગવદ્ ગીતાને સમજવા માટે 1 વર્ષ લાગે છે, પણ આપણે 18 ડેઝમાં 18 ચેપ્ટર્સના બધા આપણે શોર્ટમાં સમરી જોશું. અને યસ, તો અહીંયા આપણે જ્યારે પણ આપણે ચેપ્ટર પૂરો કરીએ છીએ તો એક નાની ક્વિઝ આવશે. તમને સુરક્ષા માતાજી, જે આપણા એડમિન છે, તમને સમજાવશે કે કેવી રીતે તમે ક્વિઝ આપી શકો છો. બહુ સિમ્પલ ક્વિઝ હોય છે. દરેક ચેપ્ટરની 10-15 ક્વેશ્ચન્સ હશે. એમાં 4 ઓપ્શન્સ આવે છે. એ ઓપ્શન્સ તમારે માર્ક કરવાના છે. તો તમે એક પેન અને પેપર લઈને તમે જ્યારે આ હું ક્લાસ કરું છું ત્યારે તમે સાંભળીને જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ હોય તમે એ જોટ ડાઉન કરી શકો છો. અને કોઈ પણ કાંઈ પ્રશ્ન હોય ભગવદ્ ગીતા રિલેટેડ તો તમે મને હેન્ડ રેઝ કરીને આપણે એન્ડ ઓફ ધ સેશન, જ્યારે સેશન પૂરો થાય છે ત્યારે તમે મને પૂછી શકો છો. અને બીજા કાંઈ તમને ઇન્ટરેક્ટિવ સેશન હશે. તો કોઈને અનુવાદ લેવા હોય ગુજરાતીમાં તો તમે હેન્ડ રેઝ કરજો. તો કેટલાક ઘણા બધા શ્લોકા આવશે, એમાં અનુવાદ આવે છે, તો તમે વાંચી શકો છો. અને આપણે કઈ ભગવદ્ ગીતા લઈશું તો ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, યથારૂપ, ભગવદ્ ગીતા યથારૂપ. તો અમારી બહુ જૂની વર્ઝન છે, પણ હવે નવી વર્ઝન પણ આવી છે. તો તમારી પાસે અગર ના હોય તો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. સુરક્ષા માતાજી જે આપણા એડમિન છે, કોહોસ્ટ છે અને વોટ્સએપ એડમિન પણ છે, તો એ બધી લિંક્સ તમને વોટ્સએપ ગ્રુપમાં પણ મોકલશે અગર તમને ભગવદ્ ગીતા પરચેસ કરવી હોય. કાં તો તમારા આજુબાજુ ઇસ્કોન સેન્ટરમાંથી પણ તમે લઈ શકો છો. અને આપણો આ જે કોર્સ છે, હિઝ ગ્રેસ નામનિશદાસ પ્રભુ, જે આપણા ટેમ્પલના પ્રેસિડેન્ટ છે, આપણું ઇસ્કોન મેંગલુરુ ટેમ્પલ કુલઈમાં છે, તો એમના જે પ્રેસિડેન્ટ છે એમના ગાઈડન્સથી આ કોર્સ ચાલી રહ્યું છે. તો આટલું મારું નાનું ઇન્ટ્રોડક્શન હતું. અને યસ, હરે કૃષ્ણ. સુરક્ષા માતાજી, તમે પણ તમારું ઇન્ટ્રોડક્શન આપી દો. આઈ જસ્ટ હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ સર્વેને. મારું નામ સુરક્ષા પટેલ છે. હું એડમિન અને કોહોસ્ટની સેવા આપું છું. તમને ક્વિઝને લગતી કોઈ પણ ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો મારો સંપર્ક કરી શકો છો. અને હું આમ કરતા કેવી રીતે ભક્તિમાં આગળ આવીને એ તો મને બી ખબર નથી, કારણ કે 1.5 વર્ષથી હું આમાં જોડાયેલું છું. અને લેવલ 5 માં ક્યારે આવી ગઈ એ પણ મને નથી ખબર. એ તમે બધા જોડાયેલા રહેજો. ખૂબ સરસ ભક્તિ માર્ગ સાથે જોડાવાનો એક સરસ માર્ગ છે. આપણને એમ લાગશે થોડા દિવસ કે આ ક્યાંથી છે, આમ છે, પણ એટલા તમે ભક્તિમાં આગળ આવી જશો ક્યારે તમને ખબર જ નહીં પડે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ માતાજી. હરે કૃષ્ણ. ઓકે, તો હવે જ્યારે પણ આપણે કાંઈ પણ સારું કામ શરૂ કરીએ તો આપણે એક મંગલાચરણ લઈએ છીએ. તો અહીંયા પણ આપણો કોર્સ શરૂ થાય એના પહેલા એક મંગલાચરણ લઈ લઉં છું. જસ્ટ મિનિટ, આઈ જસ્ટ શેર માય સ્ક્રીન અને પછી આપણે ભગવદ્ ગીતા ફર્સ્ટ ચેપ્ટરનું આપણે શરૂ કરશું જાણવાનું. તો લેટ મી શેર માય સ્ક્રીન. અને મારો અગર અવાજ કપાય કે કાંઈ તો પ્લીઝ મને જણાવજો, અગર ઇન્ટરનેટમાં કાંઈ ઇશ્યુ હોય તો. જસ્ટ મિનિટ. આજે હું ઇંગ્લિશમાં લઉં છું, પછી આવતીકાલથી હું ગુજરાતીમાં મંગલાચરણ લઈશ.
ओमज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. તો અહીંયા શું કહે છે? તો અહીંયા કહે છે કે આપણે જે બધા અંધકારમાં, જે અજ્ઞાનતાના અંધકારમાં છે, તો એવા આપણે જે પતિત જીવ છે એ આપણા જે ગુરુ છે, એમને હું વંદન કરું છું. જે ગુરુ આપણે જ્ઞાનની જે ટોર્ચ છે એ લઈને આપણી આંખો ઉઘડે છે જ્ઞાનથી, તો એવા ગુરુને હું વંદન કરું છું. તો એ ગુરુ કોણ છે? તો અત્યારના આપણને જે ઇસ્કોનની જે ભગવદ્ ગીતા છે એ આપણને શ્રીલા પ્રભુપાદે આપી છે. તો શ્રીલા પ્રભુપાદ અત્યારના આપણા ગુરુ છે, સ્પિરિચ્યુઅલ માસ્ટર છે. અને અહીંયા આગળ કહે છે, શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયરૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. તો શ્રીલા રૂપ ગોસ્વામી, તો શ્રીલા પ્રભુપાદ છે, જે આપણા ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય છે, એસી ભક્તિ વેદાંત સ્વામી, અભયચરણ વિંદ એસી ભક્તિ વેદાંત સ્વામી, એ જે બધી એમને બુક્સ લખી છે એ કોણે ફોલો કરી છે? તો એ રૂપ ગોસ્વામી. રૂપ ગોસ્વામી છે એ આપણા ષડ ગોસ્વામીમાં આવે છે, એ આખા ગુરુ પરંપરામાં આવે છે. તો એમની ટીચિંગ્સને ફોલો કરીને એમને આ ભગવદ્ ગીતા લખી છે. તો એ રૂપ ગોસ્વામીના આપણે શરણે ક્યારે આવે, કેવી રીતે એમના કમલચરણના આપણે શરણમાં આવે, તો એવા ગુરુને આપણે વંદન કરીએ છીએ. અને એમને પણ ચૈતન્ય મહાપ્રભુ, તો ચૈતન્ય મહાપ્રભુ જે છે, હવે 4 સંપ્રદાય છે. કૃષ્ણ ભગવાને 4 સંપ્રદાય આપ્યા છે, જેમાં ઓથેન્ટિક ભગવદ્ ગીતા, જેમાં ઓથેન્ટિક બધા આચાર્ય આવ્યા છે. તો એ 4 સંપ્રદાય કયા છે? તો બ્રહ્મ સંપ્રદાય છે, શ્રી સંપ્રદાય છે, રુદ્ર સંપ્રદાય છે અને કુમાર સંપ્રદાય છે. અને આપણે કયા સંપ્રદાયને ફોલો કરે છે? તો ઇસ્કોન જે આવે છે એ બ્રહ્મ માધવ ગૌડીય વૈષ્ણવાસમાં આવે છે. તો બ્રહ્માજીથી આવે છે માધવાચાર્ય, અને માધવાચાર્યથી આવે છે શ્રી ચૈતન્ય મહાપ્રભુથી, અને ચૈતન્ય મહાપ્રભુથી શ્રીલા પ્રભુપાદને. તો બ્રહ્મ માધવ ગૌડિયા એટલે બેંગોલમાં જે સંપ્રદાય થયું હતું એને ગૌડિયા કહેવાય છે, નહીં ગૌડિયા વૈષ્ણવા કહેવાય છે. તો ચૈતન્ય મહાપ્રભુ જે છે એમનો જન્મ થયું હતું ગૌડિયા બેંગોલ દેશમાં. અને ચૈતન્ય મહાપ્રભુ કોણ છે? એ પોતે સ્વયં કૃષ્ણ ભગવાન છે, જે રાધારાણીનો સ્વભાવ લઈને આવ્યા હતા. તો એમના બારામાં આપણે ડિટેલ આગળના ચેપ્ટર્સમાં જોશું. તો ચૈતન્ય મહાપ્રભુના જે ફોલોવર્સ છે, જે એમના ડિસાઇપલ્સ છે, જે એમના શિષ્ય છે, એમાં રૂપ ગોસ્વામી આવે છે, એમાં ષડ ગોસ્વામી આવે છે. તો 22nd નંબરમાં ચૈતન્ય મહાપ્રભુ આવે છે ગુરુ પરંપરામાં, અને 32nd નંબરમાં શ્રીલા પ્રભુપાદ, જે એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ, જેમની આપણે ઇસ્કોનની જે બુક્સ વાંચવાના છે, એ 32nd નંબરમાં આવે છે. અને રૂપ ગોસ્વામીએ ડાયરેક્ટ શિક્ષા લીધી છે ચૈતન્ય મહાપ્રભુથી. તો ચૈતન્ય મહાપ્રભુએ શિક્ષા આપી હતી રૂપ ગોસ્વામીને. રૂપ ગોસ્વામીએ આટલી બધી બુક્સ લખી છે, અને એમની જે નોલેજ છે એ લઈને શ્રીલા પ્રભુપાદે આ ભગવદ્ ગીતા લખી છે. તો બધી પરંપરામાં આવે છે, ઓથેન્ટિક ઓથોરાઇઝ પરંપરામાં આવે છે. તો એવા શ્રીલા રૂપ ગોસ્વામીને, જેને ચૈતન્ય મહાપ્રભુની જે બધી ઈચ્છાઓ છે એ પૂર્તિ કરી હતી, તો આપણે એવા ગુરુના ચરણમાં વંદન કરીએ. પછી વંદેહમ શ્રી ગુરુ શ્રીયુત પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ. તો હવે હું આ બધા જે આપણા ગુરુ આચાર્યો જે આવ્યા છે, ષડ ગોસ્વામી છે, એમના ચરણમાં આપણે વંદન કરીએ છીએ. બધા વૈષ્ણવના ચરણને વંદન કરીએ છીએ. એમાં જે ષડ ગોસ્વામીમાં કોણ કોણ આવે છે? તો શ્રીલ રૂપ ગોસ્વામી, એમના મોટા ભાઈ જે સનાતન ગોસ્વામી, અને રઘુનાથ દાસ ગોસ્વામી, એવા બધા ગોસ્વામીને આપણે વંદન કરીને આપણે આગળ વધીએ. અને પછી અહીંયા લખ્યું છે સાદ્વૈત સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ. એટલે જે પંચતત્વ છે, તો હું બધા પંચતત્વોને હું નમન કરું છું. જેમાં આવે છે શ્રી ચૈતન્ય મહાપ્રભુ, જે સ્વયં કૃષ્ણ ભગવાન છે, એ રાધા રાણીનો સ્વભાવ લઈને આવ્યા હતા. અને એમના સાથે એમના જે પાર્ષદો છે એ છે નિત્યાનંદ પ્રભુ, અદ્વૈત આચાર્ય, ગદાધર પંડિત અને શ્રીવાસાદી ઠાકુર. તો આ કોણ છે? તો ચૈતન્ય મહાપ્રભુ સ્વયં કૃષ્ણ ભગવાન છે, જે રાધા રાણીનો સ્વભાવ લઈને આવ્યા હતા. નિત્યાનંદ પ્રભુ બલરામનો અવતાર છે. અદ્વૈત આચાર્ય એ સદાશિવ અને વિષ્ણુજીના કોમ્બિનેશન છે. અને ગદાધર પંડિત એ છે સ્વયં રાધા રાણી. અને શ્રીવાસ ઠાકુર કોણ છે? એ નારદ મુનિનો અવતાર છે. તો જ્યારે પણ કૃષ્ણ ભગવાન પ્રકટ થાય છે ધરતી ઉપર, તો એ એમના પાર્ષદો સાથે આવે છે, કોઈ દિવસ એકલા નથી આવતા. તો જ્યારે કૃષ્ણ ભગવાન આવ્યા ત્યારે બલરામ હતા, શિવજી પણ આવે છે, નારદ મુનિ હોય છે, રાધા રાણી હોય છે. તો એમાં જ જ્યારે કલયુગમાં ભગવાન આવે છે, ચૈતન્ય મહાપ્રભુના સ્વરૂપમાં આવે છે, તો ત્યારે નિત્યાનંદ પ્રભુ આવે છે. નિતાય કહી છે એમને. ચૈતન્ય મહાપ્રભુને આપણે ગૌરંગા પણ કહે છે, ગૌર નિતાય. અને અદ્વૈત આચાર્ય, શ્રીવાસ ઠાકુર અને ગદાધર પંડિત, આ બધા પાર્ષદોને આપણે નમન કરીએ છીએ. શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શિવ શાખાન્વિતાંશ્ચ. તો અહીંયા કહે છે કે હું શ્રીમતી રાધા રાણી,
જે કૃષ્ણ સાથે એમના બધી સખીઓ સાથે જે છે લલિતા સખી વિશાખા સખી એમને આપણે વંદન કરીએ અને પછી હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતિ ગોપેશા ગોપિકા કાંત રાધા કાંતા નમોસ્તુતે. તો અહીંયા કહે છે કે હે કૃષ્ણ, હે મારા પ્રિય કૃષ્ણ, તમે બધાના સખા છો અને જે બધા દુઃખી છે એમના તમે સખા છો અને આખા જે જગતનું જે આખું બ્રહ્માંડ છે, આખું યુનિવર્સ છે, એ બધાનો જે ક્રિએટર છે, જે બધાના સ્તોત્ર છે એ કૃષ્ણ ભગવાન છે અને બધી ગોપીઓના એ સ્વામી છે અને સૌથી એ કોણા રાધા રાણીના એ પ્રેમી છે. તો એમને આપણે વંદન કરીએ છીએ. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતિ દેવી પ્રણમામી હરિપ્રિયે. તો હવે હું અહીંયા રાધા રાણી જેનો રંગ કેવો છે, તો એ જે આપણે સોનું હોય, જયારે આપણે સોનુને મેલ્ટ કરીએ, પીગળાવીએ, તો એવી ગૌરાંગી એમનો રંગ છે. તપ્ત ગૌરાંગી, તપ્ત કાંચન ગૌરાંગી એવો એમનો રંગ છે. અને એ કોણ છે? એ વૃંદાવનની મહારાણી છે અને કોની છે? એ વૃષભાનુની પુત્રી છે. તો એ અને એ કૃષ્ણને બહુ પ્રિય છે. વાંછકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. તો હું હવે આ બધા વૈષ્ણવો જે ભગવાનના પ્રિય ભક્ત છે એમને હું વંદન કરું છું. જે કલ્પતરુ વૃક્ષ છે, જે એ બધાની ઈચ્છા પૂર્તિ કરે છે, એવી રીતે આ બધા વૈષ્ણવ જે ભગવાનના ભક્ત છે એ આવા આપણા પતિત જેવા જીવ છે કલયુગના, એમની બધી ઈચ્છાઓની પૂર્તિ કરે છે અને એ બધા કરુણામય હોય છે. યસ. તો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. તો હું આ બધા જે છે શ્રી કૃષ્ણ ચૈતન્યમાં પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર અને શ્રીવાસ ઠાકુરને હું વંદન કરું છું, જ્યાં બધા પંચતત્વ છે. તો જ્યારે આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલીએ છીએ તો એના પહેલા આપણે આ પંચતત્વ મંત્ર કહીએ છીએ, જે શું છે? એ છે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વને. આ જે મહામંત્ર છે હરે કૃષ્ણનો મહામંત્ર, એ ચૈતન્ય મહાપ્રભુ કલયુગમાં લઈ આવ્યા હતા કે કલયુગના લોકો જે છે, આ પતિત જીવ છે, એ લોકોનો ઉદ્ધાર કેવી રીતે થાય, એ લોકોને કેવી રીતે મોક્ષ મળે. તો એ ફક્ત એક આ જે મહામંત્ર છે એનું આપણે જયારે જાપ કરે છે તો કલયુગના લોકોને મોક્ષ મળે છે. એ આપણે આગળ જયારે જેવા આપણે આગળ અધ્યાય વાંચશું એમાં એમની આખી બધી રેફરન્સીસ આવશે. બધી આ ભગવદ્ ગીતા ખાલી એક કોઈ કે સંસ્કૃત આવડતું હતું એટલે ટ્રાન્સલેટ કરી છે એ નથી. આ જે ભગવદ્ ગીતા છે, બધા જે પુરાણો છે, આપણા ઉપનિષદ છે, ગ્રંથો છે, વેદાસ છે, વેદાંત સૂત્ર છે, એમાંથી બધા રેફરન્સીસ, પદ્મ પુરાણ, સ્કંદ પુરાણ, આ બધા ઉપનિષદના રેફરન્સીસ લઈને આ ભગવદ્ ગીતા બનાવી છે. તો આ કોઈ મેન્ટલ કોમ્પોક્શન નથી, આ એકચ્યુઅલ પરંપરામાં આવેલી છે. બ્રહ્માજીથી વ્યાસદેવને, નારદ મુનિને, નારદ મુનિથી વ્યાસદેવને, વ્યાસદેવથી માધવાચાર્યને અને એમના લીનિયેજમાં ચૈતન્ય મહાપ્રભુ, રૂપ ગોસ્વામીને, પછી શ્રીલ પ્રભુપાદ, એવી રીતે આખી પરંપરામાં આવે છે. તો જ્યારે તમને ભગવદ્ ગીતા સાંભળવી હોય, વાંચવી હોય, સમજવી હોય, તો આવી રીતે ગુરુ પરંપરામાં સમજવી જોઈએ. તમે યુટ્યુબમાં જોશો કે ઘણા લોકો સ્પિરિચ્યુઆલિટીના જ્ઞાન આપે છે, પણ તમને ખબર છે કયા ઓથોરાઇઝ છે, કયા ઓથેન્ટિક છે, કેવી રીતે સમજાશે? તો જ્યારે આવી રીતે ગુરુ પરંપરામાં જે આવે છે અને જે કથા કરે છે તો એને ઓથોરાઇઝ કહેવાય છે. જેમ મેં કીધું 4 સંપ્રદાય છે: બ્રહ્મ સંપ્રદાય, શ્રી સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય અને કુમાર સંપ્રદાય. તો બ્રહ્મ સંપ્રદાય માધવાચાર્ય આવે છે, શ્રી સંપ્રદાયમાં રામાનુજાચાર્ય આવે છે, રુદ્ર સંપ્રદાય જે પુષ્ટિમાર્ગ કહેવાય છે, વલ્લભાચાર્ય, વિષ્ણુ સ્વામી એ સંપ્રદાય છે, અને કુમાર સંપ્રદાયમાં 4 કુમારોમાં નિંબકાચાર્ય. તો આ જે આચાર્યના અંદર જે શિષ્ય આવે છે એ ઓથોરાઇઝડ કહેવાય છે. એમનાથી તમે જે ભગવદ્ ગીતા કે ભક્તિ અગર તમને મળે છે તો એ ઓથેન્ટિક ભક્તિ કહેવાય છે. તો અહીંયા આપણું આ મંગલાચરણ પૂરું થયું. હવે આપણે સ્ટાર્ટ કરીએ ભગવદ્ ગીતાનો અધ્યાય 1. પેલા જોઈ લો કોણ કોણ આવ્યું છે. યસ, જિગીશા માતાજી, રાજેન્દ્ર પ્રભુ, પ્રજાપતિ, કોમલ માતાજી, ઓકે, જિગ્નેશ પ્રભુ, હરે કૃષ્ણ, પરાગી માતાજી, પન્ના માતાજી, સુલોચના માતાજી, અહિર માતાજી, હરે કૃષ્ણ, ઝાંખના માતાજી, મિત્તલ માતાજી, કૌશલ માતાજી, વૈશાલી માતાજી, પ્રવીણા માતાજી, જીલ માતાજી, મુક્તિ માતાજી, રતિલાલ પ્રભુજી અને ગીતા માતાજી. સો હરે કૃષ્ણ સર્વને. એન્ડ લેટ્સ હરે કૃષ્ણ માતાજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો હવે જેને પણ અનુવાદ લેવા હોય તો તમે હેન્ડ્સ રેઝ કરી શકો છો ડિજિટલ, કારણ કે મને કોઈના વિડીયોઝ હવે નહીં દેખાય અગર હું સ્ક્રીન શેર કરીશ. તો જેને પણ વાંચવું હોય તો પ્લીઝ હેન્ડ રેઝ રાખજો. તો સુરક્ષા માતાજી તમને કોલ આઉટ કરીને અનમ્યુટ કરશે. હરે કૃષ્ણ. સો યસ, તો જે મેં પેલા કીધું કે ભગવદ્ ગીતા મહાભારતનો એક નાનો પાર્ટ છે જે ભીષ્મ પર્વમાં આવે છે. અને ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે અને મહાભારતમાં 18,000 શ્લોક છે.
અને આ ભગવદ્ ગીતાનું બધાને બેકગ્રાઉન્ડ ખબર હશે કે ભગવદ્ ગીતા ક્યારે બોલાણી હતી, જ્યારે કુરુક્ષેત્રનું યુદ્ધ થવાનું હતું ત્યારે કૃષ્ણ ભગવાન અર્જુનને ભગવદ્ ગીતા કહે છે. તો ભગવદ્ ગીતા એકચ્યુઅલી શું છે, એક સંવાદ છે, એક ડાયલોગ છે કૃષ્ણ ભગવાન અને અર્જુનના વચ્ચે. જેમ આપણે કોઈના સાથે વાતો કરતા હોય તો એવી એક વાતચીત છે. પણ એમની તો આ વાતચીત 45 મિનિટ્સમાં પતી ગઈ હતી, અને આપણે અગર ભગવદ્ ગીતા સમજવાનો ટ્રાય કરશું તો 1 વર્ષ વીતી જશે, એટલું ઈ ડીપ નોલેજ છે. તો આ લેવલ 1 માં તમને શું સમજાશે ભગવદ્ ગીતા વાંચીને? તો લેવલ 1 માં તમને એટલીસ્ટ આટલી આઈડિયા આવી જશે કે આપણે કેવા યજ્ઞ કરવાના છે, કેવા દાન કરવાના છે, કેવા તપ કરવાના છે, કર્મ શું છે, જ્ઞાન શું છે, ભગવાન કોણ છે. હરે કૃષ્ણ, સોરી. તો એનું તમને આખું જિસ્ટ મળી જશે, અને તમને એકદમ એવો ઇન્ટરેસ્ટ આવે કે હવે વધારે ભક્તિ કરવી છે, કૃષ્ણ ભગવાન માટે વધારે અટેચમેન્ટ આવે છે, તો એ પ્રેમનો ભાવ વગર જાગે છે, તો તમે આગળ લેવલ 2 કરો. લેવલ 2 માં બધા 700 શ્લોક છે એ એક્સપર્ટ મેન્ટોર્સ જે છે, જેમને દીક્ષા લીધી છે, જે એમને ગુરુના અંદર દીક્ષા લીધી છે, તો એવા બધા એક્સપર્ટ મેન્ટોર્સ લેવલ 2 લે છે. તો તમે એમનાથી જ્યારે સાંભળો છો તો વધારે આપણે ભક્તિનો ભાવ વધે છે. જેમ સુરક્ષા માતાજી લેવલ 5 સુધી પહોંચી ગયા છે, મારું પણ લેવલ 5 કમ્પ્લીટ થઈ ગયું છે, ભક્તિ શાસ્ત્રી કહેવાય છે લેવલ 5. તો એ કમ્પ્લીટ થઈ ગયું છે. તો એવી રીતે તમને પણ એવું ઇન્ટરેસ્ટ જાગશે, જેવું તમે કૃષ્ણ ભગવાન માટે જે ભક્તિ હોય છે, કોઈ દિવસ એકવાર તમે કૃષ્ણ ભગવાનમાં ભક્તિમાં આવી જશો, કૃષ્ણ ભગવાન તમને છોડશે નહીં, તમે કૃષ્ણ ભગવાનને છોડી શકો. કારણ કે આપણું જે એકચ્યુઅલ લાઈફનું ગોલ શું છે, એ ભગવદ્ ગીતા કહે છે કે કૃષ્ણ ભગવાન જ છે. સો લેટ્સ બિગિન આપણું લેવલ 1 કોર્સ. તો આ આપણા છે શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના વિગ્રહ, જે આપણા ઇસ્કોન મેંગલુરુ કુલઈમાં છે, અને હમણાં નવું ટેમ્પલ જસ્ટ ઇનોગ્રેટ થયું હતું 19th ઓગસ્ટના. તો એમના વિગ્રહ છે શ્રી રાધા ગોવિંદ. અહીંયા આપણે બધા ગુરુ પરંપરાના જે સ્વરૂપ છે, આ ષડ ગોસ્વામીના સ્વરૂપ છે. અહીંયા શ્રીલા પ્રભુપાદ છે, અહીંયા એમનો વિગ્રહ છે, જે આપણા ગુરુ છે, ફાઉન્ડર આચાર્ય છે ઇસ્કોનના. અહીંયા ગૌરા નિતાઈની વિગ્રહ છે. ગૌરા નિતાઈ એટલે શ્રી ચૈતન્ય મહાપ્રભુ અને નિત્યાનંદ પ્રભુ. તો એમના આપણે ચરણોમાં વંદન કરીએ બધાના. અને આ આપણા ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય છે એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ, જેમને આખી ઇસ્કોનની સ્થાપના કરી હતી. એટ ધ એજ ઓફ 70 years, 69 yearsના જ્યારે હતા ત્યારે એ વેસ્ટર્ન કન્ટ્રીમાં, યુએસમાં જઈને એમને ભગવાન કૃષ્ણનો પ્રચાર કર્યું. અને ત્યારે આ ઇસ્કોન જે સોસાયટી છે એ ફોર્મ કરી વેસ્ટર્ન કન્ટ્રીમાં. વેસ્ટર્ન કન્ટ્રીમાં કેમ એમને ફોર્મ કરી, ઇન્ડિયામાં કેમ ના કરી? કારણ કે એમના જે ગુરુ હતા શ્રીલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમને ત્યારે જ્યારે 20 વર્ષના હતા ત્યારે એમને આદેશ આપ્યો કે તમને ઇંગ્લિશ આવડે છે તો તમે વેસ્ટર્ન કન્ટ્રીમાં જાઓ અને તમે ભગવાનનો પ્રચાર કરો, તમે બુક્સ લખો, બુક્સ પ્રિન્ટ કરો અને તમે પ્રચાર કરો. અને એમનો ગુરુનો આદેશ એમને જ્યારે 69 yearsના થયા ત્યારે એમને ફૂલફિલ કર્યો. એ નીકળી પડ્યા, ખાલી 2 ટ્રંક લઈને, 2 જે પેટી લઈને, બધી બુક્સ લઈને જ નીકળ્યા અને વેસ્ટર્ન કન્ટ્રી વયા ગયા, યુએસ વયા ગયા. એમનું કોઈ ઓળખાણ નહોતું, કોઈ એમની પાસે એટલા પૈસા નહોતા, ખાલી 40 રૂપિયા લઈને એક કાર્ગો શિપમાં એમને ટ્રાવેલ કર્યું હતું એટ ધી એજ ઓફ 70. આજે તમે વિચાર કરો, તમે એજ ઓફ 70 તમે આવી રીતે પ્રચાર કરી શકવાના છે. આપણે લાઈક આપણામાં એટલી ભક્તિનો પાવર છે, કારણ કે આ બધા શુદ્ધ ભક્ત છે. શ્રીલા પ્રભુપાદે એટલી ભક્તિ કરી છે. એમના એક ગુરુનો જે આદેશ હતો, ખાલી ગુરુનો આદેશ માટે એ બધું છોડીને 70 yearsના એજમાં કોઈ સપોર્ટ વગર ખાલી 40 રૂપીસ લઈને 2 ટ્રંક કરીને બધી બુક્સ લઈને એ પ્રચાર કરવા નીકળી ગયા. અને એમને જ્યારે યુએસ ગયા હતા ત્યારે એમને શિપમાં 2 હાર્ટ એટેક્સ પણ આવ્યા હતા. આજે આપણને કાંઈક જરાક પણ કાંઈક ડિઝીઝ થઈ જાય કે કાંઈક રોગ થઈ જાય તો આપણે તો બધું છોડી દેવાના છે, કાંઈ કામ જ નહીં કરી શકીએ. પણ પ્રભુપાદે 2 હાર્ટ એટેક આવ્યા તો પણ એમને મૂક્યું નહીં, કારણ કે ભગવાનની ભક્તિનો ભાવ એમનો એટલો હતો કે ભગવાનની પ્રચાર માટે ગયા. કેમ? કારણ કે ત્યાં બધા તમો ગુણમાં હતા. આપણે જેમ કે બધા હિપ્પીઝ લોકો જે હતા, હિપ્પીઝ લોકો બધા ડ્રગ્સ, નશો, જેમને ભગવાન શું છે, ભક્તિ શું છે કઈ ખબર જ નહોતી, એવા લોકોને એમને એકદમ પ્યોર વૈષ્ણવા બનાવ્યા. જે નોનવેજ ખાતા હતા, નશો કરતા હતા, દારૂ પીતા હતા, એવા લોકો એ કાંદા લસણ મૂકી દીધા, તિલક કંઠી માલા પહેરતા, 16 માળાની જાપ કરતા હતા, એવા વૈષ્ણવા બનાવી નાખ્યા પ્રભુપાદે. તો હિપ્પીઝ એમને હેપીઝ બનાવી નાખ્યા. તો એ ગુરુનો જે આદેશ હતો એ લઈને એ નીકળી પડ્યા હતા. અને ત્યાર પછી એમને 108 ટેમ્પલ્સ ઇસ્કોનના આખા વર્લ્ડ વાઇડમાં ઉભા કર્યા.
તો આ પ્રભુપાદની જર્ની છે. પ્રભુપાદની જર્નીના વધારે આપણે ડિટેલ્સ આગળ જેમ ચેપ્ટર્સ આવશે, જેમ એવા રેફરન્સીસ આવશે, હું બોલતી જઈશ અને તમને એકદમ ઇન્ટરેસ્ટ આવે તો તમે શ્રીલા પ્રભુપાદની આખી લાઈફની બુક છે શ્રીલા પ્રભુપાદની લીલામૃત, તો તમે એ પણ વાંચશો તો એમાં પણ તમને ઘણું બધું આઈડિયા આવશે કે શ્રીલા પ્રભુપાદે કેવા સ્ટ્રગલ કર્યા છે ભગવાનના નામનો પ્રચાર કરવા માટે અને આ ઇસ્કોનનું ફાઉન્ડેશન ઊભું કરવા માટે. અને કોની માટે? કારણ કે આ કલયુગના જે જીવ છે, પતિત જીવ છે, જેને ભક્તિ નથી ખબર, ભગવાનના પાસે કેવી રીતે જવાનું નથી ખબર, એ શ્રીલા પ્રભુપાદે માર્ગ આપણને આપ્યો છે. કોના માટે આપ્યો છે? પોતા માટે નહીં, આપણા માટે, કે આપણે ભગવાનના ધામે પાછા કેવી રીતે જઈ શકે. એની મેગઝીનથી એમને સ્ટાર્ટ કર્યું હતું, બેક ટુ ગોડ હેડ મેગઝીન, કે ભગવાન પાસે કેવી રીતે જવાનું છે. એવી રીતે એમને બુક્સ લખતા ભગવદ્ ગીતાના ટ્રાન્સલેશન્સ કેટલા વર્લ્ડ વાઇડમાં ઘણી બધી હવે ટ્રાન્સલેશન છે. ભગવદ્ ગીતા લખી છે, ભાગવતમની ટ્રાન્સલેશન્સ લખી છે. તો કોના માટે? કારણ કે આપણી માટે, કે આપણે ભક્તિમાં કેવી રીતે આગળ વહીને આપણે મોક્ષ મળી શકે, મુક્તિ મળી શકે આ સંસારિક જીવનથી, આ માયામાંથી. તો આ જે ઇસ્કોનની બુક છે, એઝ ઇટ ઇઝ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, ઈ શ્રીલા પ્રભુપાદની ઇસ્કોનની છે. તો હવે ફર્સ્ટ ચેપ્ટર શેનું છે? તો ફર્સ્ટ ચેપ્ટર છે અર્જુન વિષાદ યોગ. તો અર્જુન વિષાદ યોગ એટલે અર્જુન તો ભગવાનના ભક્ત હતા, પણ એને વિષાદમાં કેમ નાખ્યા ભગવાને? એને ભગવાને વિષાદમાં એટલા માટે નાખ્યા કે એ એટલા બધા ક્વેશ્ચન્સ પૂછી શકે. એને એટલું કન્ફ્યુઝનમાં નાખી દીધું કૃષ્ણ ભગવાને યુદ્ધના ટાઈમે, મહાભારતના યુદ્ધના ટાઈમે. કારણ કે એ એવા બધા ક્વેશ્ચન્સ પૂછે. કોના માટે પૂછે? એ આપણી માટે પૂછે કે આપણે જે કલયુગમાં આવવાના છે લોકો, એ લોકોનો કેવી રીતે ઉદ્ધાર થશે. એના માટે ભગવાન ધરારથી અર્જુનને વિષાદમાં નાખે છે, એને કન્ફ્યુઝનમાં નાખે છે, એને યોગમાયામાં નાખે છે, કે એ એવી રીતે શોક પ્રકટ કરે, એવી રીતે દુઃખી થાય અને એવા બધા ક્વેશ્ચન્સ પૂછે. અર્જુન તો કૃષ્ણના ભક્ત છે, એ તો એકદમ ઇન્ટેલિજન્ટ હતા, એ તો સર્વશ્રેષ્ઠ ધનુર્ધર હતો. તો એને તો એકચ્યુઅલી કન્ફ્યુઝન કે કઈ નથી, એ તો બહુ ઇન્ટેલિજન્ટ હતા. પણ અહીંયા આપણે માટે, જે કલયુગમાં આવવાના છે લોકો, એના માટે ભગવાન એને ધરારથી રીતે કન્ફ્યુઝનમાં નાખે છે અને આખું આ ભગવદ્ ગીતા નું વર્ણન કરે છે. તો હવે આપણે એક સમરી જોઈ લે. પેલા સ્ટાર્ટિંગમાં અધ્યાય 1ની ઝાંકી તો છે ધૃતરાષ્ટ્રની પૂછપરછ, એ છે 1.1 શ્લોકમાં. પછી છે દુર્યોધનનો ભય, એ છે 1.2 to 1.11. જસ્ટ ઓકે. યસ, ગંધના માતાજી. અને દુર્યોધનનો ભય દેખાશે સેકન્ડ શ્લોકથી 11મા શ્લોકમાં. પછી શંખ ફૂંકવું, તો શંખનું પણ એક બહુ ઇમ્પોર્ટન્ટ સિગ્નિફિકન્સ આવવાનું છે, એ છે 12થી 19મા શ્લોકમાં. અને અર્જુનની નિરીક્ષણ, તો આ ફર્સ્ટ ચેપ્ટરનું નામ એ પણ છે કે યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ, તો એ છે 20થી 27મા શ્લોકમાં. અને અર્જુનનો યુદ્ધ ન કરવાના 5 કારણો જે છે એ 28થી 46 શ્લોકમાં કવર થશે. તો આપણે બધા શ્લોક કવર નહીં કરીએ, આપણે બધા ઇમ્પોર્ટન્ટ શ્લોક છે એ કવર કરવાના છે. તો આ છે ફર્સ્ટ ચેપ્ટરની સમરી. તો આ ફર્સ્ટ ચેપ્ટરમાં તમને શું સમજાશે કે ધૃતરાષ્ટ્રની શું મેન્ટાલિટી હતી, દુર્યોધનની શું પ્રતિક્રિયા હતી, અર્જુન કેમ શોકમાં હતો, એના કયા બધા મૂંઝવણ હતી, એ આપણને સમજાશે. યુદ્ધ જીતવાના કયા કારણો હતા, યુદ્ધ ન કરવાના કયા 5 કારણો હતા, એ પણ આપણને એમાં ખબર પડે છે. તો ફર્સ્ટ ચેપ્ટરમાં કૃષ્ણ ભગવાન એક પણ શ્લોક નહીં કહે, કૃષ્ણ ભગવાન અહીંયા એક પણ જ્ઞાન નહીં આપે. એમનું કાલથી જે સેકન્ડ ચેપ્ટર છે એમાંથી એ જ્ઞાન દેવાનું ચાલુ કરશે. પણ ફર્સ્ટ ચેપ્ટર પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે આખા ભગવદ્ ગીતામાં, કારણ કે એ ફાઉન્ડેશન છે કે કેમ આ ભગવદ્ ગીતા બોલાણી હતી, શેના માટે ભગવદ્ ગીતા કહેવામાં આવી હતી ભગવાને. અને એટલે આ ફર્સ્ટ ચેપ્ટર પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે. તો હવે અહીંયા એક સીન છે, તો આ દ્રશ્ય છે. તો આ એક સીનમાં 3 ડિફરન્ટ આપણને રિએક્શન્સ દેખાશે, અલગ અલગ 3 લોકોની પ્રતિક્રિયા દેખાશે. તો અહીંયા તમને શું દેખાય છે? આ કોનો સીન છે, શેનું સીન છે? તમે હેન્ડ રેઝ કરી શકો છો, અનમ્યુટ કરી શકો છો, યા ચેટ બોક્સમાં લખી શકો છો કે ખાલી અહીંયા તમને શું દેખાય છે આ ચિત્રમાં? રણભૂમિ દેખાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ, રણભૂમિ. યુદ્ધભૂમિ દેખાય છે. યસ, હરી બોલ મુક્તિ માતાજી. યસ. અને શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનના રથને બંને સેના વચ્ચે ઊભી રાખે છે અને તેને કહે છે કે તમે જુઓ એમ કે તારે કોની સાથે લડવાનું છે. અને મેન કે એમને ભીષ્મ પિતા અને ગુરુ દ્રોણાચાર્ય એ બંનેની સામે જ ઊભો રાખ્યો રથ, જેથી કરીને એને ખ્યાલ આવે કે તારે આ બે છે જે મહત્વના છે.
કે તું ત્યાંથી પાછો ફરી જાય. એટલે ભગવાનને એવું મનમાં આવતું એમ. Okay. એટલે અર્જુન એ જોઈને જ ગભરાઈ જાય છે. મતલબ એને ભાવના જાગે છે એમ, કરુણાની ભાવના જાગે છે એમ. એને બી નથી ગયો પણ કરુણાની ભાવના જાગે છે એમ, કે હું કેવી રીતે લડી શકીશ એમ આ લોકો સામે એમ. આ તો મારા ગુરુ છે, આ તો મારા દાદાઓ છે એમ, કે હું એમની ખોળામાં રમ્યો છું. ગુરુ દ્વારા મને આજ ઊભો છું એમની સામે, તો એમના કારણે જ ઊભો છું એમ. આ શીખી રહ્યો છું તો એમના કારણે જ શીખ્યો છું. આજે હું એમની સામે જ બાણ ચલવી છે. હરે કૃષ્ણ માતાજી. હરી બોલ, હરે કૃષ્ણ. બહુ સરસ સમજાયું. થેન્ક યુ સો મચ માતાજી. હરે કૃષ્ણ. યસ, જીવન માતાજી પણ કે છે અર્જુનને સમજાવે છે, એના ક્વેશ્ચન આન્સર આપે છે. હરી બોલ. યસ. તો અહીંયા આ જેમ માતાજી કીધું યુદ્ધ ભૂમિનો આ સીન છે. બે સેનાના વચ્ચે રથ ઉભો રખાવે છે અર્જુન, કારણ કે એને નિરીક્ષણ કરવું છે કે કોણ કોણ આવે છે સામેવાળી પાર્ટી, એટલે કૌરવના તરફથી કોણ કોણ યુદ્ધ કરવા આવે છે. જે માતાજી કીધું ભીષ્મ પિતામહ દ્રોણાચાર્ય, બધા દુર્યોધનની આખા બધા 100 ભાઈઓ કૌરવના, બધા મોટા મોટા રાજાઓ બધા આવ્યા છે યુદ્ધ કરવા. કેટલા બધા આતુર છે, શું તૈયારી કરીને આવ્યા છે, એનું નિરીક્ષણ કરવા માટે એને કૃષ્ણ ભગવાનને અહીંયા વચ્ચે કીધું કે તમે રથ લઈ આવો. યસ, યુદ્ધની મેદાનમાં કૃષ્ણ અર્જુનને સમજાવે છે. હરી બોલ. યસ મિત્તલ માતાજી. તો હવે અહીંયા આપણે આ ત્રણ કોણ છે, આ ત્રણ કોણા કોણા ફોટા છે અહીંયા? હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ માતાજી. ધૃતરાષ્ટ્ર રાજા છે, અને એક અર્જુન ના હા ધૃતરાષ્ટ્ર છે, પછી આ દુર્યોધન છે, યસ, હરી બોલ. યસ, અને અને આ અર્જુન છે. અર્જુન છે. યસ, માથું, હા, એ માથા પર હાથ રાખીને મતલબ Yes. પાછળની સીટે બેસી ગયા છે એમ, કે મારાથી Yes. યુદ્ધ નહીં થાય. યુદ્ધ નહીં થાય. હરી બોલ. યસ. તો આપણે ત્રણ ત્રણ ડિફરન્ટ રિએક્શન દેખાય છે. અહીંયા છે ધૃતરાષ્ટ્ર, જે એકદમ શોકમાં છે, એકદમ ઇનસિક્યોરિટીમાં છે, આપણે આગળ જોઈએ એનો ફર્સ્ટ શ્લોકમાં. અને અહીંયા અર્જુન છે, જે માતાજી કીધું કે વિષાદમાં આવી ગયો છે અને કરુણા આવી ગઈ છે અને યુદ્ધ નથી કરવું. અને અહીંયા ત્રીજું છે દુર્યોધન, જે ભયભીત છે, એની આંખો જો એટલી મોટી મોટી છે, એકદમ ભયમાં છે. તો એક જ સીન છે પણ ત્રણ અલગ અલગ પ્રક્રિયા દેખાય છે. કેમ દેખાય છે હવે આપણે આગળ જોઈએ. તો આખા ભગવદ ગીતામાં જે પહેલો શ્લોક છે એ છે ધૃતરાષ્ટ્રનો, અને એ એક જ માત્ર શ્લોક છે આખા ભગવદ ગીતામાં. કારણ કે ધૃતરાષ્ટ્રએ એક જ પ્રશ્ન પૂછ્યો અને એના પછી જે પણ થયું આગળ એને કાંઈ જ ન સમજાણું. કેમ? કારણ કે એ આંખેથી તો નેત્રહીન હતા, પણ એ મનથી પણ નેત્રહીન હતા, કે એમને જ્ઞાનની પણ ચક્ષુ નહોતી, કે એને સમજ નહોતી, સ્પિરિચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ એ નહોતી એમને. જે પણ ભગવદ ગીતામાં જે પણ જ્ઞાન આવ્યું હતું એમને કાંઈ ના સમજાણું. કેમ? કારણ કે એમની ભાવના જ નહોતી એવી ભગવાન પ્રત્યે. તો જે ભક્ત નહીં હોય એને ભગવદ ગીતા સમજાશે નહીં, પણ જે ભક્ત હશે, જે ભગવાનની ભક્તિ કરે છે, એને ભગવદ ગીતાનું અસર થશે. તો અહીંયા છે સૌથી પહેલો શ્લોક છે એ ધૃતરાષ્ટ્રનો છે, અને એ ઓનલી શ્લોક છે, અને એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. તો આપણે એ જોઈએ શું છે. તો ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હરે કૃષ્ણ. અનુવાદ લેવું છે કોઈને તો હેન્ડ રેઝ કરજો. યસ, હરે કૃષ્ણ. અહીંયા જે લખ્યું છે અનુવાદ, ટ્રાન્સલેશન. આ એક ભક્તિ છે, તમે ઇન્ટરેક્ટ કરી શકો છો. આ એક સેવા છે ભગવાનની. યસ, મુક્તિ માતાજી અનુવાદ કરી શકો. ધૃતરાષ્ટ્ર બોલ્યા, રાજેન્દ્ર પ્રભુ. હે સંજય, તીર્થભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? હરે કૃષ્ણ. હરે બોલ. યસ. તો હવે સંજય કોણ છે? મને ખબર છે સંજય કોણ છે? ચેટ બોક્સમાં લખી શકો, અનમ્યુટ કરી શકો. યસ, ધૃતરાષ્ટ્ર રાજાના સાથી છે, મતલબ સોરી માતાજી. ધૃતરાષ્ટ્ર રાજાના ધૃતરાષ્ટ્ર રાજા જે છે ને એમના સાથી છે. મતલબ કે હલો, યસ, યસ, હરે કૃષ્ણ. અવાજ આવે છે મારો? મારા ગળામાં થોડી તકલીફ છે એટલા માટે. ઓકે, ઓકે. સાથી બતાયા છે એમને, એટલે કે એમના ઓકે, સાથે જ હોય છે, એમની ઓકે, સાથે હોય છે. ઓકે. હરી બોલ. યસ, બીજા કોઈ એવું છે આન્સર? યસ, જિગીષા માતાજી, રાજેન્દ્ર પ્રભુ. સંજય છે ને તે ધૃતરાષ્ટ્ર રાજાનો સારથી હોય છે,
ને ઓકે, વ્યાસદેવના શિષ્ય હોય છે. વ્યાસદેવના શિષ્ય છે. શિષ્ય છે. હરિ બોલ. યસ યસ, હરિ બોલ. ત્રિકાળ જ્ઞાન ચક્ષુ મળ્યો છે. યસ, હરિ બોલ. યસ, મિતુલ માતાજી. યસ. તો સંજય જે છે એ ધૃતરાષ્ટ્રના જે એકદમ પર્સનલ અસિસ્ટન્ટ જે કહેવાય ને, એકદમ એવા ખાસ મિનિસ્ટર છે એમના, અને એમને એમનો અહીંયા રોલ શું છે, ધૃતરાષ્ટ્રને તો દેખાતું નહોતું, તો એટલે સંજયને પૂછે છે કે કુરુક્ષેત્રના યુદ્ધમાં શું થઈ રહ્યું છે. હવે કુરુક્ષેત્રનું યુદ્ધ ક્યાં છે? એકચ્યુઅલ આજના હરિયાણામાં છે. અને હસ્તિનાપુર, આ લોકો તો હસ્તિનાપુરમાં હતા, રાજ્યમાં હતા. ને હસ્તિનાપુર આજની પ્રેઝન્ટ દિલ્હી છે. તો દિલ્હી ને હરિયાણા એમ તો દૂર છે, તો આ ઘરે બેસીને એમને કેવી રીતે ખબર કે સંજયને દેખાવાનું છે યુદ્ધ ભૂમિમાં શું થઈ રહ્યું છે? તો જેમ માતાજીએ કીધું કે વ્યાસદેવના એક શિષ્ય છે, તો વ્યાસદેવને એમને જ્ઞાન ચક્ષુ આપી હતી, દિવ્ય ચક્ષુ આપી, સોરી, કે એમને એક ડિવાઇન વિઝન આપી હતી કે જેનાથી એ આખું મહાભારતનું યુદ્ધ લાઈવ જોઈ શકતા હતા. તો જેમ આજે આપણે અત્યારના યુગમાં આપણે લાઈવ ટેલિકાસ્ટ જોઈ શકીએ છીએ, લાઈવ મેચ હોય છે કે લાઈવ કંઈક ઇવેન્ટ હોય છે, લાઈવ ન્યૂઝ હોય છે 24/7, તો આપણે લાઈવ જોઈ શકીએ છીએ કે ક્યાં અમેરિકામાં શું ક્યાં થઈ રહ્યું છે, ઇન્ડિયામાં શું થઈ રહ્યું છે, કોઈ કયા બીજા દેશોમાં શું થઈ રહ્યું છે, સ્ટેટમાં શું થઈ, તો એ લાઈવ આપણને હવે અત્યારના આપણે એક સાથે લાઈવ છે ઝૂમ ઉપર એકબીજાને જોઈ શકે છે, વાતો કરી શકે છે, સાંભળી શકે છે. તો આ ત્યારે 5000 વર્ષ પહેલા જયારે યુદ્ધ થયો હતો મહાભારતનો, ત્યારે ભગવાને વ્યાસદેવે સંજયને એવા દિવ્ય ચક્ષુ આપ્યા હતા, એવી ડિવાઇન વિઝન આપી હતી કે એ આખું મહાભારતનું યુદ્ધ લાઈવ જોઈ શકે. એટલે અહીંયા ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે કે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે, કે ધર્મના ક્ષેત્રમાં, હવે કુરુક્ષેત્ર કયું છે? એ ધર્મનું ક્ષેત્ર છે. ધર્મ ક્ષેત્ર એટલે ત્યાં બહુ બધા ધાર્મિક કાર્યો થયા હતા, બહુ બધા તપસ્યા અને એવું બધું ધાર્મિક કાર્યો થયા હતા. જે દેવી દેવતાઓ જે છે સ્વર્ગના, એ લોકો માને છે કે કુરુક્ષેત્ર એક ધર્મ ક્ષેત્ર છે, કારણ કે ત્યાં બધા બહુ બધી પાયસ એક્ટિવિટીઝ થઈ હતી. તો એ ધર્મનું જે ઇન્ફ્લુઅન્સ હોય એ ધાર્મિક લોકો ઉપર વધારે એનો પ્રભાવ આવે. તો અહીંયા ધૃતરાષ્ટ્રના આપણને એક ઇન્સિક્યોરિટી દેખાશે, કારણ કે કહે છે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે. એને ખબર છે કે મારા પુત્ર જે છે, એનો પુત્ર કોણ છે, સૌથી જ્યેષ્ઠ છે એ દુર્યોધન, કે મારા પુત્ર જે છે દુર્યોધન ને બધા દુશાસન, એ લોકો તો બધા અધર્મી છે. કેમ? કારણ કે એ લોકો તો દ્રૌપદીનું વસ્ત્રહરણ કરવાની ટ્રાય કરી હતી. એ લોકોએ બધા પાંડવોને દ્યુત જે હતી ક્રીડામાં, એ લોકો એકદમ છલ કપટ કરીને બધું એ લોકોનું રાજ્ય અને બધું લઈ લીધું હતું. તો એ લોકો બધા અધર્મમાં એવા કાર્ય કર્યા હતા. તો એને એમ લાગે છે કે હવે આ ધર્મ ક્ષેત્રમાં મારા જે પુત્ર છે ક્યાંક હારી તો નહીં જાય, કારણ કે જે ધર્મસ્થળનો જે પ્રભાવ છે એ ધાર્મિક લોકો ઉપર, કારણ કે પાંડવા જે હતા બધા ધર્મી હતા, એ લોકો બધું ધર્મ રીતે બધું કરતા હતા. તો એ લોકોના ફેવરમાં ના આવી જાય યુદ્ધનું પરિણામ. તો એટલે અહીંયા પૂછે. અને પછી સમવેતા યુદ્ધ, કે જે બધા ભેગા થયા છે ત્યાં કુરુ ને પાંડવા, કે મામકા પાંડવાસ છે, કે મારા પુત્ર અને પાંડુના પુત્ર. એમ તમે અગર જોવા જાઓ, અગર મહાભારત તમે જોઈ હશે, કેટલી ઘણી સિરિયલો આવી છે મહાભારતની, ને વાંચી પણ હશે ને સાંભળી હશે કે મહાભારતનું યુદ્ધ, મહાભારતની સ્ટોરી શું હતી કે ધૃતરાષ્ટ્ર અને પાંડુ જે બે સગા ભાઈઓ હતા. તો ધૃતરાષ્ટ્રના પુત્ર હતા, 100 પુત્ર હતા કૌરવાસ, એમાં દુર્યોધન સૌથી મોટો, અને પાંડુના પુત્રમાં યુધિષ્ઠિર એ સૌથી જ્યેષ્ઠ પુત્ર હતા. અને સૌથી પહેલા પાંડુને પુત્ર થયો હતો યુધિષ્ઠિર, અને પછી ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને દુર્યોધન આવ્યો હતો. તો એકચ્યુઅલી જોવા જાય તો યુધિષ્ઠિર રાજા બનવા જોઈએ, પણ અહીંયા ધૃતરાષ્ટ્રને પોતાને રાજા બનવું હતું, એક તો પણ પાંડુને મળ્યું હતું. કેમ? કારણ કે એ પોતે આંધળા હતા, એમને દેખાતું નેત્રહીન હતા, એટલે પાંડુને રાજ્ય આપ્યો. પણ પછી પાંડુની જયારે મૃત્યુ થઈ જાય છે તો ધૃતરાષ્ટ્ર રાજા બની જાય છે. અને પછી જયારે યુધિષ્ઠિર જન્મે છે તો યુધિષ્ઠિરનો એકચ્યુઅલી આ હક હોવો જોઈતો હતો, પણ એને શું કર્યું, એને મોહ હતો એના પુત્ર માટે કે દુર્યોધન જ રાજા બને. ધૃતરાષ્ટ્રનો મતલબ જ એ છે કે ધૃત એટલે એકદમ કસીને પકડી રાખવું, અને રાષ્ટ્ર એટલે રાજ્યને કસીને પકડી રાખવું, એટલે એનું નામ ધૃતરાષ્ટ્ર છે. તો એ મોહમાં હતો કે મારું પુત્ર, મારી જાયદાદ, મારું રાજ્ય, મારું મારું મારું. તો અને રાજા એકચ્યુઅલી જે હોય એને પક્ષપાત ના કરવું જોઈએ, એ એકદમ ઇક્વલ ન્યુટ્રલ હોવા જોઈએ, કે બંનેને બધાને ભેગા લઈને ચાલવું જોઈએ. આજે તક પાંડુ નથી, એના સગા ભાઈ નથી, તો જે પાંડુના પુત્ર હોય એ પણ એના જ પુત્ર જેવા થઈ ગયા. તો એને યુધિષ્ઠિરને આપી દેવું, સોંપી દેવું જોઈતું હતું રાજ્ય, પણ એને મોહમાં, એના પુત્રના મોહમાં એને અહીંયા બેવને અલગ કરી નાખી, કે મારા પુત્ર અને પાંડુના પુત્ર પણ કુરુવંશ જ કહેવાય છે, અને ધૃતરાષ્ટ્રના પણ કુરુવંશ છે, તો કુરુવંશ જ, પણ એને અહીંયા બેવને અલગ કરી નાખ્યા, બેવને જુદા કરી નાખ્યા, પક્ષપાત કરી નાખ્યું. અને એને પૂછે કે કેમ અકુર્વત સંજય, કે શું કરી રહ્યા છે મારા પુત્ર અને પાંડુના પુત્ર.
તો અહીંયા હવે ધૃતરાષ્ટ્રની મેન્ટાલિટી દેખાય છે કે કેવું એને પક્ષપાત કર્યું, કેવી રીતે એને ઇન્સિક્યોરિટી આવી ગઈ, કે ક્યાંક આ લોકો હારી તો નહીં જાય, ક્યાંક આ લોકો કંઈક શું કહેવાય કોમ્પ્રોમાઇઝ તો નહીં કરી નાખે, યુદ્ધ તો વચ્ચેથી મૂકી નહીં દે કે હવે યુદ્ધ જ નહીં કરે, કારણ કે એને જોતું હતું કે દુર્યોધન રાજા બને. તો અહીંયા એની ઇન્સિક્યોરિટી દેખાય છે. તો અહીંયા આપણે એક ફોટો દેખાય છે કે જેમ એક દૂધ આવી રીતે બોઇલ થઈ જાય છે, તો એનાથી શું કરી આપણે કંઈક લીંબુ નાખીએ તો એ ફાટી જાય છે, તો એનું પનીર બનીને પનીરમાં જરાક આપણે એનું છેનામાં જે હોય સાકર કે તમે શુગર સિરપ નાખો તો આવું એક સ્વીટ જેવું બની શકે છે, મીઠાઈ બની શકે છે. પણ અહીંયા ધૃતરાષ્ટ્રએ શું કર્યું, લીંબુ નાખીને ફાડી જ નાખ્યું ને અલગ કરી નાખ્યું પાણી અને એનું છેનાને પનીરને. તો અહીંયા બેવને ડિવાઈડ કરી નાખ્યા કે મારા પુત્ર અને પાંડુના પુત્ર. જો કે એને કે બેવને સાથે લઈને યુધિષ્ઠિરને રાજ્ય આપી દીધું તો આખું એક મીઠાશ થઈ ગયું હોત, એક સરસ રાજ્ય થઈ ગયું હોત, બધું ધર્મથી ચાલત, ન દ્રૌપદીનું વસ્ત્ર હરણ થાત, ના એ લોકોને લાક્ષા ઘરમાં નાખીને બાળવાની ટ્રાય કરત, ના તો મહાભારતનું યુદ્ધ જ થાત, ના અભિમન્યુ મરત, ના બધા 5 પાંડવોના પુત્ર મરત, ના કૌરવા જે 100 કૌરવમાં પણ મરી ગયા હતા યુદ્ધમાં, ના એ લોકોની મૃત્યુ થાત. પણ અગર યુધિષ્ઠિરને રાજા બનાવી નાખ્યો હોત. પણ અહીંયા શું કર્યું, એને ડિવાઈડ કર્યું અને એને દુર્યોધનને રાજા બનાવવાની આખી પ્લાનિંગ કરી અને મહાભારતનું યુદ્ધ થયું. તો અહીંયા આપણા બધા ક્વેશ્ચન. હા, તો અહીંયા ધૃતરાષ્ટ્રની માનસિકતા આપણે જોઈ છે. શું છે, એને શંકા થાય છે કે ક્યાંક આ લોકો યુદ્ધ તો ખાલી જ નહીં કરી નાખે, કોમ્પ્રોમાઇઝ તો નહીં કરી નાખે, અને કુરુક્ષેત્ર જે છે ધર્મનું ક્ષેત્ર છે એનું ઇન્ફ્લુઅન્સ પાંડુના પુત્રો ઉપર ના આવી જાય, કારણ કે મારા પુત્રો તો અધર્મી છે, ક્યાંક એ લોકો હારી તો નહીં જાય, હવે કેવી રીતે જીતશે એ લોકો યુદ્ધ. તો એને ભય થઈ ગયું અને એવી રીતે પક્ષપાત કરે છે મારા પુત્ર અને પાંડુના પુત્ર. કેમ? મોહના લીધે, કારણ કે એને દુર્યોધન પ્રતિ બહુ મોહ હતું. દુર્યોધને એટલા અધર્મી કામ કર્યા છે તો પણ એને કોઈ દિવસ એને દંડ નથી આપ્યો, એટલે એને મોહ કહેવાય. અને પક્ષપાત કર્યા અને મારું મારું મારું, કે મારું પુત્ર, મારું રાજ્ય, બધું મારું મારું. તો આ બધું ભૌતિક અટેચમેન્ટ ના લીધે. તો હવે આસક્તિ અને સ્નેહ, આના વચ્ચે શું ડિફરન્સ છે? તમને શું લાગે છે, આસક્તિ અને સ્નેહના વચ્ચે શું તફાવત છે? અનમ્યુટ કરીને બોલી શકો છો, યા ચેટ બોક્સમાં લખી શકો છો કે આસક્તિ કોને કહેવાય છે અને સ્નેહ શું કહેવાય છે. એક્ઝામ્પલ આપી શકો છો યા તમારી અન્ડરસ્ટેન્ડિંગ. આમાં કોઈ સાચા કે ખોટા જવાબ નથી. આ આધ્યાત્મિક છે. આમ આપણે ફેલ થઈએ તો વધારે સારું, કારણ કે આપણે પાછું રિપીટ કરી શકો છો. તમે આ કોર્સ 10 વાર 1000 વાર તમે રિપીટ કરી શકો છો. આમાં કોઈ આપણને શરમ ના આવી જોઈએ. તો અને રોંગ આન્સર્સ હશે તો વધારે સારું, કે વધારે આપણને અન્ડરસ્ટેન્ડિંગ એવી ડીપ થશે. તો આમાં કોઈ આપણે રોંગ આન્સર્સ કે રાઈટ આન્સર્સ નથી. આપણી અન્ડરસ્ટેન્ડિંગના જે હિસાબે આપણને સમજ છે આપણે અહીંયા બોલી શકીએ છીએ. અને આપણે એક ભક્તિ છે, આપણે એક સેવા છે કૃષ્ણ ભગવાનની ભાવનામાં. તો યસ, તમે બિંદાસ ચેટ બોક્સમાં લખી શકો છો યા અનમ્યુટ કરીને બોલી શકો છો કે તમને શું લાગે છે કે સ્નેહ અને આસક્તિ આમાં ડિફરન્સ શું છે. યસ, એટલે આપણને જે વસ્તુ આપણને મળવાની નથી ને તે વસ્તુ પર તો બી આપણને એવું આસક્ત થાય કે ના આ વસ્તુ મને મળશે. ને છે કે બહુ આમ એનો પુત્ર પતિનો જેટલો સ્નેહ છે ને તેને ખબર છે કે આ સ્નેહ ખાલી શો પૂરતો છે. એમ એનાથી મને કઈ મળવાનું તો બી એને એટલો બધો સ્નેહ છે એના પુત્ર પર કે મારો દુર્યોધન મારું આ યુદ્ધ ભૂમિમાં જીતીને આવશે. એમ ઓકે, વેરી ગુડ. થેન્ક યુ માતાજી અટેમ્પ્ટિંગ માટે. થેન્ક યુ સો મચ. યસ, આસક્તિ એટલે લાલચ રાખવી. ઓકે, વેરી ગુડ. ને સ્નેહ શું છે તો માતાજી? ઓકે, યસ, હા, નાઇસ અટેમ્પ્ટ જીગીશા માતાજી, થેન્ક યુ. તો યસ, કોઈને કાંઈ કેવું છે બીજું, કોઈને અટેમ્પ્ટ કરવું છે? ઓકે, યસ. તો હવે જેમ માતાજી કીધું કે કોઈક વસ્તુ માટે આપણને લગાવ હોય તો એને એટેચમેન્ટ કે આસક્તિ કહેવાય છે. યસ, સ્નેહ એટલે જેમાં લાલચ ન હોય, નિસ્વાર્થ. ઓકે, મોહ ના હોય અને નિસ્વાર્થ હોય. ઓકે, વેરી ગુડ. યસ, તો જે જ્યાંથી આપણને એકદમ અટેચમેન્ટ હોય, આસક્તિ હોય. હવે જેમ ધૃતરાષ્ટ્રને દુર્યોધન સાથે આસક્તિ હતી,
કેમ? કારણ કે એને એટલા બધા ખોટા કામ કર્યા. એને ભીમને જહેર આપી દીધું જયારે નાનો હતો ભીમ. પછી એને દ્રૌપદીનું ચીરહરણ કર્યું. એને આ લોકોને શકુની સાથે એકદમ છલકપટ કરીને શકુની સાથે મળીને છલકપટ કરીને એ લોકોને આખું આ પાંડુનું રાજ્ય લઈ લીધું, બધું હડપી લીધું. તો એટલું બધું ખોટું કાર્ય કર્યું પણ ધૃતરાષ્ટ્ર કોઈ દિવસ એને દંડ ના આપ્યો. એને જવા દીધું, માફ કર્યું. કેમ? ઈ મોહમાં, ઈ મોહ જે છે ઈ આસક્તિ, મારો પુત્ર ભલે ખોટું ખરાબ કામ કરે પણ તો પણ ઈ એને એકદમ લગાવ છે. તો ઈ આસક્તિ છે. જ્યારે આજકાલના મા બાપ એવી રીતે છે કે એના છોકરાઓને કે સ્કૂલમાં કોઈ મારી આવે તો તારે પણ મારી આવવાનું. તું હું છું ને, તને કોઈ પણ હેરાન કરશે હું છું ને, એમ કરીને. ભલે પછી છોકરો ખોટું કામ કરે, સામેથી મસ્તી કરીને મારીને આવે કે ટીચરને પણ ખોટું કરે બોલે, પણ પેરેન્ટ્સ છોકરાઓનો સપોર્ટ કરે છે. તો ઈ એને આસક્તિ કહેવાય છે. સ્નેહ શું છે? સ્નેહ એટલે જ્યારે ઈ જ તમારું પુત્ર અગર કંઈક ખોટું કામ કરે છે ને તમે એને ખીજાઓ, કે તમે એમને પ્રેમથી સમજાવો કે આ તે ખરાબ કર્યું છે, આનું તને પનિશમેન્ટ મળવું પડશે, કે તારે પ્રાયશ્ચિત કરવું પડશે. તો જ્યારે ઈ હોય છે એને સ્નેહ કહેવાય છે. કારણ કે ઈ મોહમાં નથી, એમને સાચી એક શિક્ષા આપે છે. તો એને સ્નેહ કહેવાય છે. પણ અહીંયા ધૃતરાષ્ટ્રને એકદમ આસક્તિ હતી, મોહ હતો, પુત્રનો મોહ હતો. એને પુત્ર માટે કાંઈ પણ કરવું હતું. ભલે પછી પુત્ર ખોટું ખરાબ કામ પણ કરે, એને સપોર્ટ કરતા હતા. તો એને આસક્તિ કહેવાય છે. હવે આપણું માઇન્ડ આપણે જ્યારે મન આપણે દુર્યોધન સાથે કમ્પેર કરશું તો આપણને રાષ્ટ્ર દેખાશે. કારણ કે આપણને પણ અત્યારના બધા અટેચમેન્ટ છે, બધા આપણા ફેમિલી સાથે, ઘર સાથે, જે પણ છે આપણું કામ સાથે, બધું અટેચમેન્ટ છે. આપણને એ છોડવું નથી. તો એ આપણાથી છૂટતું નથી. તો એ શું છે? એ મોહ છે, એ આસક્તિ છે. ઓકે, ઓકે. તો હવે આવે છે ત્રીજો શ્લોક. તો અહીંયા હવે શું કહે છે? તો અહીંયા દુર્યોધન કહે છે કે પશ્ચાતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતીમ ચ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. તો હવે અહીંયા તમને કોનો ફોટો દેખાય છે? આ બે કોણ છે? દુર્યોધન છે માતા. યસ. અને આ બીજા કોણ છે? દુર્યોધન માતાજી ગુરુ દ્રોણાચાર્યને કહે છે કે તમે જે તમારા જે શિષ્ય છે દ્રુમ કે છે, તો બસ એમને તમે ભણાયો તો આજે તમારી સામે આટલી મોટી વ્યૂહરચના એટલે આટલું એ કરીને ઉભા છે. એમના હાથ નીચે બધી સેના છે, કે તમારાથી બી હોશિયાર છે. એટલે એમને કંઈક ડોબા જેવા ગણાવે છે, ઉશ્કેરે છે, ચાવી પડે છે એમ. કે એટલે મિનિંગ એવો છે કે હું ઉશ્કેરીશ ને તો એમને આમ ધડાંગ લઈને ઉછળશે ને કે ના, કે બસ હવે તો મારા યુદ્ધમાં હું તને સપોર્ટ આપીશ બધી રીતે. એ રીતે ઉશ્કેરવાનું કામ કરે છે એમ. હા, મણકો હરે મારે, કૃષ્ણ. ટોન્ટ મારે છે. હા, હરે કૃષ્ણ. ટોન્ટમાં. થેન્ક યુ માતાજી. હરિ બોલ. યસ. તો અહીંયા દુર્યોધન છે ને એકદમ ગુસ્સોમાં છે, એકદમ ભયમાં છે. તો અહીંયા શું કહે છે કે પશ્ચાતામ પાંડુ પુત્રાના આચાર્ય મહતીમ. તો આચાર્ય, એમાં આચાર્ય કોણ છે? એ દ્રોણાચાર્ય. દ્રોણાચાર્ય જે છે એ કૌરવાના જ નહીં પણ એ પાંડવાસના પણ આચાર્ય હતા. પાંડવા એટલે પાંડુના પુત્રો, 5 પુત્રો જે હતા. તો એમના પણ આચાર્ય છે. અને અહીંયા પછી કે છે દ્રુપદ પુત્રેણ. તો અહીંયા પણ એક નાની સ્ટોરી છે. તો અહીંયા શું સ્ટોરી છે કે દ્રુપદ પુત્ર કોણ છે? કોને યાદ છે મહાભારતમાં? હરે કૃષ્ણ. એનું નામ શું છે દ્રુપદ પુત્રનું? દ્રુપદ કોણ છે? ઓકે. તો દ્રુપદ, યસ. હરે કૃષ્ણ. દ્રુપદ ગુરુ દ્રોણાચાર્યના ખાસ મિત્ર છે, યસ. જે સાથે શિક્ષા લીધી હતી, મતલબ ભણ્યા હતા સાથે. અને બ્રાહ્મણ હતા જે આ ગુરુ, તો બહુ જ ગરીબ હતા. અને પેલા રાજા હતા, ઓકે. દ્રુપદ રાજા હતા. તો એમને તે વખતે કંઈક કીધું હશે કે હું રાજા છું એટલે મારે તો છે જ ઘણું બધું, એટલે હું અડધું રાજ્ય આપીશ તારે જયારે જરૂર પડે ત્યારે. એમાં કંઈક ગુરુજીએ કંઈક એમની કંઈક જાન બચાવી હતી કે એવું કંઈક હતું એમ, અને એમને એ વચન આપ્યું હતું. તો જ્યારે આ ગુરુ દ્રોણાચાર્ય તેમની સામે જાય છે, કે એમનો જે દીકરો છે ગુરુ દ્રોણાચાર્યનો, એ દૂધ પીવાના બી એમની સાથે કઈ હોતું નથી એમ, એટલે બહુ જ ગરીબ હોય છે. તો તે રાજા સાથે જાય છે અને તેમને કહે છે કે ચાલ રાજ્ય તો નથી જોઈતું પણ 2 ગાય પણ આપી દેશે ને તો પણ બહુ ઘણું છે એમ.
તો દ્રુપદ જે હતા ને તેમને ગુરુ દ્રોણાચાર્યને એવું કીધું કે તું કઈ મારો મિત્ર છે કે અને તું ક્યાં એમ. ત્યારથી બંનેની દુશ્મની કંઈક શરૂઆત થઈ એવું છે મતલબ. હરી બોલ, હરે હરી બોલ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ માતાજી, તમે મારું અડધો આન્સર આપી દીધો. યસ, હરી બોલ. તો યસ, તો દ્રુપદ કોણ છે? ઈ ગુરુ દ્રોણના ઈ મિત્ર હતા, બાળપણના સખા હતા. અને એ લોકો જેમ આપણે ફ્રેન્ડશીપ હોય, ફ્રેન્ડ્સ હોય, નાના હોય ત્યારે આપણે એટલા પ્રોમિસીસ કરીએ કે હું તને આપી દઈશ, મારું આપી દઈશ. તો દ્રુપદ તો રાજકુમાર હતા, તો ક્ષત્રિય હતા, અને જે માતાજી કીધું. અને દ્રોણાચાર્ય તો બ્રાહ્મણ એટલે દરિદ્ર. એ લોકોને કઈ આવું બધું મોહ માયા ના હોય, જેટલું હોય એમાં એ લોકો સંતુષ્ટ રહે છે. તો ત્યારે દ્રુપદ એમને એક વચન આપે છે કે હું જયારે મોટો થઈશ, રાજા બનીશ, તો હું તને મારું અડધો રાજ્ય આપી દઈશ, જે માતાજી કીધું. અને ત્યારે જયારે મોટા થઈ જાય છે, હવે બધા બે એ પોતપોતાના રસ્તે હોય છે. અને દ્રોણાચાર્ય તો બ્રાહ્મણ હોય છે, દરિદ્ર બ્રાહ્મણ, એમને કઈ એટલું કઈ નીડ નથી હોતી. પણ જયારે એ જોઈ છે કે એમના પોતાના એમનો પુત્ર કોણ છે? અશ્વત્થામા. એને દૂધ પીવડાવવા માટે પણ એમના પાસે પૈસા નહોતા, કે દૂધે નહોતું એમને આપવા માટે. અને એ જોઈ છે કે એમની વાઈફ એને ચોખાના લોટમાં પાણી મિક્સ કરીને તે દૂધ આપે છે. તો ત્યારે એમને રિયલાઇઝ થાય છે કે મારી પાસે મારા પુત્રને દૂધ દેવા માટે ગાય પણ નથી. તો એને યાદ આવે છે આ વચન દ્રુપદનું, કે હવે મારો આ મિત્ર તો મોટો થઈ ગયો હશે ને, તો રાજા બની ગયો છે. તો હાલ ને જેમ માતાજી કીધું, રાજ્ય તો નહીં પણ એક બે ગાય પણ આપી દેશે તો પણ ઇનફ છે. તો એ જાય છે, અને ત્યારે એવી રીતે જ તિરસ્કાર કરે છે કે તું શું મારું મિત્ર છે? મિત્રતા તો સમાન લોકોમાં હોય, એક સેમ સ્ટેટસ લોકોમાં હોય. તું તો દરિદ્ર બ્રાહ્મણ જોઈએ, એમ કરીને તિરસ્કાર કરે છે, અપમાન કરે છે ગુરુ દ્રોણનું. ત્યારે દ્રોણાચાર્ય એને બહુ હ્યુમિલેટ થાય છે, ને ઇન્સલ્ટ થાય છે, અને કહે છે કે હું તને આનું સબક શીખડાવીશ, તારા ઘમંડને હું તોડીને દેખાડીશ. તો ગુરુ દ્રોણ જાય છે, અને એના જે શિષ્ય હોય છે, કુરુ અને કૌરવાસ અને પાંડવ, એ લોકોને આદેશ આપે કે જાઓ દ્રુપદને બંદી બનાવીને લે આવો. તો પેલા તો કૌરવાસ જાય છે, કે દ્રુપદને કે હા હા, અમે 100 લોકો જઈને એને ઇઝીલી લઈ આવશું બાંધીને. પણ ત્યાં શું થાય છે? દ્રુપદ જ એ લોકોને બંદી બનાવી નાખે છે. પછી અર્જુન એકલો જાય છે, અને દ્રુપદને બંદી પણ બનાવી લઈ આવે છે, અને કૌરવાને છોડીને પણ લઈ આવે છે. તો ત્યારે દ્રોણાચાર્ય કહે છે દ્રુપદને કે જા, મેં તને માફ કર્યો. આજે જયારે કોઈ ક્ષત્રિયને કે જા મેં તને માફ કર્યો, તો એને બહુ ઇન્સલ્ટિંગ લાગે છે, એને બહુ અપમાનજનક લાગે છે. કેમ? કારણ કે ક્ષત્રિયને યુદ્ધ ભૂમિમાં યુદ્ધ કરતા ટાઈમે અગર એ મરી જાય, શહીદ થઈ જાય, ઈ એને ચાલશે. પણ કોઈને માફ કરે ઈ એને કોઈ દિવસ ચાલશે નહીં. એ બહુ અપમાનજનક કહેવાય. તો ત્યારે આનું બહુ હ્યુમિલેશન થઈ ગયું દ્રુપદનું, એને બહુ ઇન્સલ્ટિંગ ફીલ થયું, અપમાનજનક કે મને કેમ આવી રીતે મૂકી દીધો, કે તમે મારું વધ કરી નાખો ચાલશે, મને પણ આવી રીતે માફ નહીં કરો. પણ દ્રોણાચાર્ય કહે છે તમે માફ કરો. અને ત્યારે એ પ્રતિજ્ઞા રહી છે કે હું હવે એવું પુત્ર ને ઉત્પન્ન કરીશ કે જે દ્રોણાચાર્યનો વધ કરશે. એટલે એ એક મોટો યજ્ઞ કરે છે, અને યજ્ઞમાં એ કોને આહ્વાન જયારે કરે છે યજ્ઞ, કે મને સંતાન જોઈએ છે, તો ત્યારે સૌથી પહેલા આવે છે દ્રૌપદી, પાંચાલી. તો દ્રૌપદી પ્રકટ થાય છે, ને પછી આવે છે ધૃષ્ટદ્યુમ્ન પ્રકટ થાય છે. તો ધૃષ્ટદ્યુમ્ન છે એ પુત્ર હોય છે, શેના માટે? દ્રોણાચાર્યનો વધ કરવા માટે. અને ત્યારે જયારે અર્જુને યુદ્ધ કર્યું હતું દ્રુપદ સાથે, ત્યારે દ્રુપદના મનમાં રહી ગયું હતું કે મારી પુત્રી માટે હું અર્જુન ના સાથે લગ્ન કરાવીશ, કારણ કે એટલો મોટો ધનુર્ધર, એટલો મોટો યોદ્ધા હતો. તો ત્યાં દ્રૌપદીના લગ્ન થાય છે અર્જુન સાથે, અને કઈ પાંડવાસના સાઈડમાં આવી જાય. અને પછી ધૃષ્ટદ્યુમ્ન પણ પાંડવના સાઈડમાં આવી જાય. કેમ? કારણ કે એ અર્જુન એના બંને થાય, પ્લસ દ્રુપદ પણ આ જ સાઈડમાં હોય છે. તો એટલે અહીંયા એ ટોન્ટ મારે છે. અને હા, જયારે દ્રુપદ નો પુત્ર આવે છે ધૃષ્ટદ્યુમ્ન, તો એ દ્રોણાચાર્ય પાસે જ લઈ જાય છે કે જાઓ તમે આને મિલિટરી ટ્રેનિંગ આપો, બધી શિક્ષા આપો. તો હવે દ્રોણાચાર્ય તો એ પક્ષપાત ના કરે, એ ગુરુ છે, એ ગુરુ બધાને શિક્ષા આપે. એ કઈ પક્ષપાત ના કરે કે આ મારો દુશ્મનનો છોકરો છે કે આ મારો મિત્રનો છોકરો છે. તો પણ એને ખબર હતી કે આ ધૃષ્ટદ્યુમ્ન છે એ મારું જ વધ કરવા માટે એને ટ્રેનિંગ આપવાનું છે, તો પણ એ એમને આપે છે. અને એકદમ સરખી ટ્રેનિંગ આપે છે, જેટલી કૌરવ અને પાંડવાને આપે છે એટલી ધૃષ્ટદ્યુમ્નને પણ મળે છે. અને એટલે અહીંયા દુર્યોધન કહે છે કે તવ શિષ્યના, કે તમારો આ જે શિષ્ય છે, જો હવે શું કરે છે, પાંડુના પુત્રોના સાથે જઈને એ એકદમ મળી ગયો છે ને, એકદમ મસ્ત એને વ્યૂહરચના કરી છે. એટલે અહીંયા ટોન્ટ મારે છે કે તમે કેટલી મોટી ભૂલ કરી, કે તમારા દુશ્મનના છોકરા દ્રુપદ પુત્રેના, દ્રુપદ પુત્રેના કેમ કે છે એ તમારો દુશ્મન છે દ્રુપદ, એનો શિષ્ય જે તમારો શિષ્ય છે, એનો પુત્ર જે તમારો શિષ્ય છે, એમને તમે ટ્રેનિંગ આપી, અને હવે એ તમારા જ સામે
ઊભો થઈ ગયો છે, આટલી સરસ એને વ્યૂહ રચના કરી છે, એટલે એ જરાક ઇન્સિક્યોર થઈ જાય છે, એને ભયભીત થઈ જાય છે. અને અહીંયા દ્રોણાચાર્યને એક ટોન્ટ મારે છે કે હવે તમે ધ્યાન રાખો કે હવે તમે તમારું ફેવરેટ અર્જુન છે એની તમે સાઈડ નહીં લેતા, હવે મારા માટે તમે યુદ્ધ કરો, મારી સાઈડમાં તમે યુદ્ધ કરો, અહીંયા તો તમે ભૂલ કરી નાખી છે. તો અહીંયા એના ગુરુને આવી રીતે ટોન્ટ મારે. આપણે આપણા ગુરુને કોઈ દિવસ આવી રીતે બોલી ના શકીએ, પણ અહીંયા દુર્યોધનનું આપણને મેન્ટાલિટી દેખાય છે. પછી અહીંયા આગળ આપણે જોઈએ એનું પોલિટિકલ બિહેવિયર. યસ, હરે કૃષ્ણ. કોઈને વાંચ્યો છે અનુવાદ? હેન્ડ રેઝ કરજો, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો, હેન્ડ રેઝ કરજો. યસ, રાજેન્દ્ર પ્રભુ. ઓકે, નો વન. બધાને મ્યુટ છે. મારો અવાજ આવે છે ને? હરે કૃષ્ણ. હે હા, આવે આચાર્ય, છે માતાજી, બોલો છો. યસ યસ, રાજેન્દ્ર પ્રભુ. હરે કૃષ્ણ. પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ, જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે, જેમ કે મહારથી યુયુધાન, વિરાટ તથા દ્રુપદ. તદુપરાંત ધૃષ્ટકેતુ, ચેકિતા, કાશીરાજ, પુરીજીત, કુંતીબોધ તથા સૈન્ય જેવા મહાન શક્તિશાળી યોદ્ધાઓ છે. પરાક્રમી યુદ્ધામન્યુ, અત્યંત શક્તિશાળી ઉત્મોજા, સુભદ્રાનો પુત્ર અને દ્રૌપદીના પુત્રો એવા બધા જ મહારથીઓ છે. પરંતુ હે બ્રાહ્મણ શેઠ શ્રેષ્ઠ, તમારી જાણ માટે હું મારી સેનાના એ નાયકો વિશે કહું છું કે જેઓ મારી સેનાને દોરવણી આપવામાં વિશેષ યોગ્ય છે. મારી સેનામાં સ્વયં આપ, ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ તથા સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા જેવા મહાપુરુષો છે, જેઓ યુદ્ધમાં હંમેશા વિજયી રહ્યા છે. એવા અનેક વીરો છે કે જેઓ મારા માટે પોતાનું જીવન રજવા તત્પર છે. તેઓ વિવિધ પ્રકારના શસ્ત્રોથી સુસજ્જ છે અને યુદ્ધ વિદ્યામાં નિષ્ણાત છે. આપણું સૈન્ય બળ અમાપ છે અને આપણે સૌ પિતામહ ભીષ્મ દ્વારા સંપૂર્ણપણે રક્ષાયેલા છીએ, જ્યારે પાંડવોનું સૈન્ય બળ ભીમ દ્વારા સારી રીતે રક્ષાયેલું હોવા છતાં તે સીમિત છે. મારા સૈન્ય વ્યૂહમાં પોતપોતાના મોખરાના સ્થાનો પર રહીને આપ સૌ પિતામહ ભીષ્મની પૂરેપૂરી સહાયતા કરશો. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. તમે બુકમાંથી વાંચી રહ્યા છો? હરે કૃષ્ણ. હાજી હાજી. ઓકે ઓકે, નો પ્રોબ્લેમ. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. જી યસ, જી. થેન્ક યુ સો મચ. તો અહીંયા હવે કહે છે કે દુર્યોધનની રાજક્રિયા આપણે જોઈએ કે કેવી રીતે ડિપ્લોમેટિક વે બને છે. હવે એને ખબર પડી કે હવે એને ટોન્ટ મારી નાખ્યું છે એના ગુરુને, તો હવે એમને કેવી રીતે શાંત કરે, હવે કેવી રીતે પેસિફાઈ કરે. તો અહીંયા જે બધા વીરો જે ભેગા થયા છે, બધા મહારથીઓ ભેગા થયા છે, તો એ એમને બધાનું નામ લેશે. તો અહીંયા કહે છે કે દ્રોણાચાર્ય પાંડવો સાથે આ વખતે હવે એકદમ લિનિયન્ટ ના રહે, એટલે અહીંયા ટોન્ટ મારે છે કે હવે તમે જરાક સિરિયસ લો, આ યુદ્ધને સિરિયસલી લો અને મારા માટે તમે યુદ્ધ કરો. તો એટલે ખાતરી કરવા માટે એ દૃશ્યદ્યુમ્નનું નામ રાખે છે, આપણે દ્રુપદ પુત્ર કરીને બોલાવે છે. અને પછી અહીંયા પાંડવના પક્ષના બધા મહાન નાયકોનો પણ એ ઉલ્લેખ કરે છે. તો એ કેમ ઉલ્લેખ કરે છે? તો એને કહેવા માટે કે ભીમે પ્રતિજ્ઞા લીધી હતી. ભીમે કઈ પ્રતિજ્ઞા લીધી હતી? કે એ બધા 100 કરોડની એ હત્યા કરશે, એની હત્યા કરશે. અને પછી એ દુશાસનનું જે છાતી છે એ ફાડીને એનું લોહી પીશે. એ આ બધું ભીમની પ્રતિજ્ઞા હતી. તો એ અહીંયા યાદ કરાવે છે, એટલે એ ભીમનું નામ પેલા લે છે. અને અહીંયા યાદ કરાવે છે દ્રોણાચાર્યને કે આ સિરિયસલી લેજો, હવે આને પ્રતિજ્ઞા લીધી છે તો એને આપણે હરાવવાનો છે, એને જીતાડવાનો નથી. અને તમે અર્જુન જેવા બીજા મહારથી, અર્જુન એકદમ દ્રોણાચાર્યનું ફેવરેટ શિષ્ય હતું. તો એટલે કહે છે કે અર્જુન પ્રત્યે હવે તમે તમારું લિનિયન્સી જે છે, ફેવરેટિઝમ એ છોડો અને હવે મારા માટે આ કૌરવ
પક્ષથી તમે યુદ્ધ કરો. અને પોતા તરફથી પણ મહાનાયકોનું નામ ઉલ્લેખ કરતા વખતે એ સૌથી પહેલા એકચ્યુઅલી તો એને ભીષ્મ પિતામહનું નામ લેવું જોઈએ. કેમ? કારણ કે ભીષ્મ પિતામહ સૌથી વડીલ હતા, સૌથી મોટા હતા. પણ એ અહીંયા પેલા ગુરુ દ્રોણનું નામ લે છે, કારણ કે હવે એને ખબર પડી ગઈ છે કે પેલા તો એને ટોન્ટ માર્યો, તો હવે એનું નામ લેવું જ પડશે પહેલા. અને શિષ્ટાચાર તરીકે એકચ્યુઅલી બ્રાહ્મણનું નામ પેલા લેવાય અને પછી ક્ષત્રિયનું નામ લેવાય. અને ભીષ્મ પિતામહ તો દાદાજી જ છે, તો એ ખોટું લગાડશે નહીં, એટલે એ પેલા દ્રોણાચાર્યનું નામ લે છે અને પછી ભીષ્મ પિતામહ અને પછી કૃપાચાર્ય. તો કૃપાચાર્ય કોણ છે? એ દ્રોણાચાર્યના શાળા છે, કારણ કે દ્રોણાચાર્યની વાઇફ છે કૃપી, એ કૃપાચાર્યની બેન હોય છે. અને પછી બધા આવા ઓર્ડર વાઇઝ નામ લે છે. તો અહીંયા એનું આ ડિપ્લોમેટિક રિલેશન, આપણે ડિપ્લોમેટિક મેન્ટાલિટી એનું સમજાય છે કે કેવી રીતે ડિપ્લોમેટિક પોલિટિકલી પ્લે કરી રહ્યો છે. અને અશ્વત્થામા જે દ્રોણાચાર્યનો પુત્ર છે, એ અશ્વત્થામા કોણ છે? એ આનો દુર્યોધનનો ખાસ મિત્ર પણ હતો, તો એનું પણ નામ લે છે. અને પછી વિકર્ણનું પણ નામ લે છે. વિકર્ણ કોણ છે? તો વિકર્ણ પણ દુર્યોધનનો ભાઈ હતો. અને વિકર્ણ એ ફક્ત એક ભાઈ એવો હતો જેને દ્રૌપદીનું ચીરહરણ રોકવાની ટ્રાય કરી હતી. બીજા બધા તો એન્જોય કરી હતા, પણ વિકર્ણ એક એવો કૌરવ હતો કે જેને રોકવાની ટ્રાય કરી કે આ ચીરહરણ નહીં કરો, આપણી ભાભી છે, મા સમાન છે. તો અહીંયા એ વિકર્ણને હવે એક મોટિવેશન આપે છે કે ક્યાંક પાછું એ પાંડવની સાઈડ ના વયો જાય, ધર્મની સાઈડ ના વયો જાય. એટલે એને અહીંયા આવી રીતે મોટિવેટ કરે છે કે તું પણ એક, એમ તો એ મોટો યોદ્ધાનો હતો, પણ અહીંયા એને મોટિવેટ કરે છે કે એ પણ આવી રીતે આપણી સાઈડમાં યુદ્ધ કરે. અને પછી બીજા ઘણા એવા વીરોનો એ અહીંયા કહે છે કે મારા ખાતર પોતાનું જીવ આપવા માટે તૈયાર છે. તો આ બહુ મોટો ઇમ્પોર્ટન્ટ છે કે ત્યક્ત જીવિતા. ત્યક્ત જીવિતા એટલે કે મારી માટે પોતાનો જીવ આપવા માટે તૈયાર છે. તો આ એક ઇન્ડિકેશન છે, કે નેગેટિવ ઇન્ડિકેશન છે કે અહીંયા હારવાનું એક એને ઓલું હિન્ટ આપી દે કે અમે હારી જશું. કેમ? કારણ કે બોલે છે કે મારી માટે બધા મરવા તૈયાર છે. જે યોદ્ધાઓ હોય એ શું કહે કે મારા માટે દુશ્મનને એ મારી નાખવા માટે તૈયાર છે, કે દુશ્મનને હરાવવા માટે મારી માટે દુશ્મનને હરાવી દેશે, એ એવું પ્રોત્સાહન આપવાનું. પણ અહીંયા એ નેગેટિવ કમેન્ટ આપે છે કે મારા માટે મરવા માટે તૈયાર છે. જ્યારે આવી રીતે કોઈ બોલે એટલે ત્યાં સમજવાનું કે એ હારી જવાનો છે, એને ત્યાં જ એનું નેગેટિવ ઓલું છે, ઇન્સિક્યોરિટી છે. અને પછી અહીંયા કહે છે કે જે દ્રોણાચાર્ય દ્વારા આખી જે બનાવી છે વ્યૂ, એ અધૂરી છે સેના, પણ ભીષ્મ પિતામહ જે છે એ પૂર્ણ કરે છે. તો એટલે અહીંયા વર્ડ ઈ પર્યાપ્તમ એ યુઝ કરે છે. તો અહીંયા આપણે પોલિટિકલ ડિપ્લોમસી દેખાય છે દુર્યોધનની. તો હવે અહીંયા જોઈએ આપણે 6 પ્રકારના અતાતીઓ. અતાતીઓ એટલે જે આક્રમણ કરે છે, તો એનું વધ કરવું બહુ જરૂરી છે. જે આ 6 પ્રકારનું કોઈ પણ આવા કાર્ય કરે છે, તો એનું વધ કરવાનું શાસ્ત્રમાં લખ્યું છે કે એનું વધ કરી શકે છે. એનો મતલબ એ નથી કે આપણે આપણા હાથમાં શસ્ત્ર લઈને વધ કરવાનું છે. હવે તો આપણે બધું લો એન્ડ ઓર્ડર છે, જસ્ટિસ છે, ન્યાયાલય છે, પોલીસ છે, બધું છે. પણ એકચ્યુઅલી શાસ્ત્રમાં આપ્યું હતું કે જે ક્ષત્રિય હોય અને આવા જ કઈ કાર્ય થયા તો એ ક્ષત્રિય લોકો શાસ્ત્રો ઉપાડીને એ લોકોનું વધ કરી શકે છે. તો કયા છે 6 પ્રકારના અતાતાઈ? તો એ છે જે ઝેર આપનાર. તો દુર્યોધન ભીમ જયારે નાનો હતો, ત્યારે લોકો બે નાના હતા, ત્યારે ભીમને ઝેર આપ્યું હતું ખીરમાં કે કાંઈક સ્વીટમાં મિક્સ કરીને. પછી અહીંયા છે આગ લગાડનાર. તો એ લોકોએ લાક્ષાઘર એક બનાવ્યું, લાખનું ઘર બનાવ્યું હતું. અને પછી જે ઘાતક હથિયારોથી હુમલો કરશે, અને પછી એવા ચાન્સ મળ્યો એ લોકોને કે એ લોકોએ લાખનું ઘર કોના માટે બનાવ્યું હતું? પાંડવા માટે, વર્ણાવ્રતમાં. અને પછી એને બાળી નાખ્યો હતો, પણ પાંડવા લોકો બચી ગયા હતા. પછી એક ચોર કે અહીંયા આ લોકોએ ચોરી કરી, તો શકુનીના પાસા જે હતા એ રીતે છેતરપિંડી કરી, કારણ કે શકુનીના પાસા એનું જ સાંભળતું હતું. તો જે શકુની કહે 6 તો 6 આવે, 8 તો 8 આવે. તો એ છેતરપિંડી કરીને એની આખી બધી સંપત્તિ એ લોકોએ લૂંટી લીધી હતી. અને જે બીજાની જમીન પર કબજો કરે છે, તો આવી રીતે જે ત્યાર પછી બધું પાંડવની જેટલી જમીન હતી, રાજ્ય હતા, એ બધું લઈ લીધું. અને પછી જે બીજાની પત્નીનું અપહરણ કરે છે, તો 2 વાર દ્રૌપદીનું, એક વાર તો ચીરહરણ કર્યું હતું સભામાં, અને બીજી વાર જયદ્રથે દ્રૌપદીનું અપહરણ કરવાની ટ્રાય કરી હતી. તો આ જે 6 પ્રકારના અતાતી છે, એ લોકોનું વધ કરવાનું એ શાસ્ત્રમાં આપેલું છે કે વધ કરી શકે છે. તો હવે અહીંયા છે શંખનાદ. તો શંખનાદનું શું આ મહત્વ છે? તો જ્યારે આ શંખનાદ થયું હતું, તો ત્યારે શું પ્રક્રિયાથી આપણે વાંચીએ. યસ, હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને અનુવાદ લેજો પ્લીઝ. હું જ બોલીશ તો બધાને બોર થઈ જશે, એટલે તમે પણ તમારો સહયોગ આપો. હરે કૃષ્ણ. યસ, અહિર માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ માતાજી. આ અલગ અલગ શંખને ફૂંકવાની ખળભળાટ મચી ગયો છે. આ રીતે આકાશ અને પૃથ્વી પર બંને
પણ પામતા તે ધૃષ્ટના પુત્ર હૃદયને વિખેર નાખે છે. હરી બોલ. થેન્ક યુ માતાજી. યસ. તો અહીંયા કહે છે કે જ્યારે અલગ અલગ શંખનાદ થાય છે, શંખ ફૂંકે છે. હવે શંખ ફૂંકે છે જ્યારે યુદ્ધ થવાનું હોય ત્યારે પેલા શંખ ફૂંકાય છે અને પછી યુદ્ધ થાય છે ત્યારે ઇન્ટિમેશન આવી આપતા હતા. હવે જ્યારે આપણે ફર્સ્ટ ચિત્ર જોતો યુદ્ધ ભૂમિમાં ત્યારે અર્જુન શું કહે છે કે જાઓ સેનાને વચ્ચે વચ્ચે રાખો, મારે નિરીક્ષણ કરવું છે. તો જ્યારે કોઈ સામેવાળા કોઈ પક્ષથી કોઈ તીર નથી માર્યો, કેમ? ત્યારે એવી એટિકેટ્સ હતી, એવા ક્ષત્રિય કોડ્સ હતા કે આવી રીતે યુદ્ધ કરવું જોઈએ. તો જ્યારે લોકો વચ્ચે વચ્ચે બેઠા હોય છે અને વાતો કરે છે, વાતચીત કરે છે, આખી ભગવદ્ ગીતા બોલે છે, કોઈ બેઉ પાર્ટીમાંથી એકબીજા સાથે કોઈ યુદ્ધ નહોતું કર્યું. કેમ? કારણ કે શંખનાદ નહોતું થયું, કોઈ ઇન્ડિકેશન નથી આવ્યું કે યુદ્ધ ચાલુ કરવાનું છે. એ લોકો વાતો કરે છે, બધા વેઇટ કરે છે, પેશન્ટલી વેઇટ કરે છે. આજે આપણે અહીંયા બોર્ડરમાં ક્યારે પણ ફાયરિંગ થાય છે, ક્યારે પણ બોમ્બ બ્લાસ્ટ થાય છે, આપણને ખબર નથી. કેટલી આપણા સૈનિકોની આપણે હત્યા થાય છે ખોટી રીતે. તો એ ક્ષત્રિય, હવે કોઈ ક્ષત્રિય ધર્મ એકચ્યુઅલ જે છે એ કોઈ ફોલો નથી કરતું. ક્ષત્રિય કોડ છે, જે વોરની જે કોડ છે, કોઈ ફોલો નથી કરતો. પણ પેલા આવી રીતે એકદમ શિષ્ટાચારથી બધું થતું હતું. તો અહીંયા જ્યારે શંખનાદ થાય છે, જ્યારે પાંડવોનું શંખનાદ થાય છે, તો ત્યારે ખાલી 5 શંખ ફૂંકાય છે. કોના 6 શંખ ફૂંકાય છે. કૃષ્ણ ભગવાનનો પંચજન્ય શંખ ફૂંકાય છે, અર્જુનનો શંખ ફૂંકાય છે, ભીમ, યુધિષ્ઠિર, સહદેવ, નકુલ, અને આ બધાના શંખનાદ થાય છે. તો ખાલી એટલા 5-6 શંખનાદ જ્યારે થાય છે તો શું થાય છે? ધરતી, આકાશ, ગગન, બધા જે ત્રણેય લોક છે બધું આમ કંપાય છે, એકદમ વાઇબ્રેશન થાય છે, આખા બ્રહ્માંડમાં વાઇબ્રેશન થાય છે. એટલો જોરનો શંખનાદ થાય છે અને ઈ શંખનાદથી, ઈ અવાજથી આખી ધરતી કંપાઈ જાય છે. અને જે સામેવાળા જે છે કૌરવાસ, અડધાના તો હૃદય બેસી જાય છે, અડધાના તો હાર્ટ એટેક, ત્યાં હાર્ટ એટેક આવીને મરી જાય છે. એટલો જોરનો શંખનાદ થાય છે. અને જે કૌરવાસ છે એ લોકોનો એકદમ હૃદય તૂટી જાય છે, એકદમ ઉદાસ થઈ જાય છે. એટલો મોટો શંખનાદ થાય છે. કેમ? કારણ કે એ લોકો બધા અધર્મી હતા. એકદમ એ લોકો લઈ ના શકાય અવાજ. પણ જ્યારે કૌરવાસ, હવે કૌરવાસ તો 100 કૌરવાસના શંખનાદ પ્લસ ભીષ્મ પ્લસ દ્રોણાચાર્ય, બધાના જ્યારે શંખનાદ થાય છે, પણ પાંડવાના સાઈડમાં કાંઈ અસર નથી થતું, કોઈને કાંઈ ફરક નથી પડતું. કારણ કે એ લોકો ધર્મી છે, એ લોકોને કોઈ ડર નથી લાગતો, એ લોકો તો નિર્ભય અભય છે એકદમ. પણ અહીંયા આ લોકોના હૃદય બેસી જાય છે. તો આ શંખનાદનો એક બહુ મોટો સિગ્નિફિકન્સ છે અહીંયા. તો એ એક ચિહ્ન છે જેનાથી ખબર પડે છે કે પાંડવા પણ યુદ્ધ જીતવાના હતા. હવે ક્વિઝમાં આ બધા ક્વેશ્ચન આવશે, એકદમ ઇઝી હોય છે. તો નોટ ડાઉન કરજો, તમે ફરીથી બુક વાંચીને તમે પણ આપી શકો છો, નોટ ઇશ્યુ. તો અહીંયા આપણે હવે જોશું કે યુદ્ધ જીતવાના કયા કયા કારણ હતા. 9 કારણ હતા યુદ્ધ જીતવાના. આપણને બધાને ખબર છે કે પાંડવા યુદ્ધ જીતી જાય છે. તો કેમ યુદ્ધ જીતે છે તો આપણે અહીંયા જોઈએ. તો સૌથી પહેલા ખબર છે કે હા સોરી, તો અહીંયા છે ધર્મક્ષેત્ર, કે આ યુદ્ધ ક્યાં થયું? ધર્મક્ષેત્રમાં, કુરુક્ષેત્રમાં. તો કુરુક્ષેત્ર છે એ ધર્મનો ક્ષેત્ર છે, ત્યાં ઘણા ધાર્મિક કાર્યો થયા હતા. અને પાંડવો શું છે? પાંડવા બધા ધર્મી હતા. યુધિષ્ઠિર ધર્મરાજ કહેવાય છે, અર્જુન, નકુલ, સહદેવ, ભીમ, આ બધા ધર્મી હતા. એ લોકો કોઈ દિવસ અધર્મનું કામ નથી કર્યા. તો એ ધર્મક્ષેત્રનો જે ઇન્ફ્લુઅન્સ છે, જે પ્રભાવ છે, એ આ લોકો પર વધારે હશે, એટલે એ લોકો જીતવાના છે. દૈવી રથ, તો જે અર્જુને જે રથ આપ્યો તો એ દૈવી રથ છે. કોઈને ખબર છે કોઈ આપ્યો છે આ દૈવી રથ અર્જુનને? મહાભારતની કોઈને સ્ટોરી સાંભળી હશે, કોઈ જોઈ હશે? આ રથ કેવી રીતે મળ્યો છે અર્જુનને? એની આઈડિયા કોઈ આપ્યો છે? યસ, ચેટ બોક્સમાં લખી શકો, અનમ્યુટ કરી શકો છો. હરે કૃષ્ણ. ઓકે, અગ્નિદેવે આ દૈવી રથ આપ્યો હતો અર્જુનને. તો આ રથ કેવી રીતે છે? કોઈ પણ ડિરેક્શનમાં જઈ શકે છે, નોર્થ, ઈસ્ટ, વેસ્ટ, સાઉથ, ત્રણેય લોકમાં જઈ શકે છે. સ્વર્ગ લોક, પાતાળ લોક સુધી પણ જઈ શકે છે, કોઈ પણ લોકમાં જઈ શકે છે દૈવી રથ. પછી કપિધ્વજ, તો કપિધ્વજ એટલે શું? એની આઈડિયા? કપિધ્વજ કોને કહેવાય છે? કપી એટલે શું? હરે કૃષ્ણ. હનુમાન દાદા. હરી બોલ. યસ, હનુમાનજી. તો અહીંયા તમને ધ્વજ દેખાય છે, એમાં તમને હનુમાનજીનો એક ફોટો દેખાતો હશે. તો કપિધ્વજ, જો જ્યાં ભગવાન રામ છે એમના દાસ હનુમાન રહેવાના છે. અને કૃષ્ણ ભગવાન કોણ છે? કૃષ્ણ ભગવાન અને રામ ભગવાનમાં કોઈ ફરક નથી. રામ ભગવાન પુરુષોત્તમ, મર્યાદા પુરુષોત્તમનો ભાવ લઈને આવ્યા હતા. અને કૃષ્ણ ભગવાન સ્વયં કૃષ્ણ ભગવાન છે, જે ગોલકમાંથી આવ્યા છે. એ ફૂલને તો જ્યાં પણ કૃષ્ણ ભગવાન છે તો ત્યાં એમના દાસ જે છે હનુમાન, એ હોવાના જ છે. પછી શંખનાદ, તો આપણે એમના જોયું, જ્યારે શંખનાદ થાય છે તો ધરતી, ગગન બધું કંપી જાય છે અને બધા હૃદય બેસી જાય છે સામેવાળાની પાર્ટીનું. પછી ગાંડીવ ધનુષ, તો ગાંડીવ ધનુષ પણ એક દિવ્ય ધનુષ છે, જે અગ્નિદેવ જ આપે છે, વરુણ દેવથી લઈને અર્જુનને.
પછી ત્યક્ત જીવિતા જે મેં કીધું કે દુર્યોધન શું કહે છે કે બધા મારા જે યોદ્ધાઓ છે, બધા રાજા છે, એ મારા માટે મરવા માટે તૈયાર છે, આવી રીતે બોલે છે. એટલે ત્યાં જ હિન્ટ આપી દે છે કે એ લોકો હારવાના છે. અને મોક્ષદા એકાદશી, જે દિવસે કુરુક્ષેત્રનું યુદ્ધ ચાલુ થયું હતું, મહાભારતનું યુદ્ધ ચાલુ થયું, એ દિવસે મોક્ષદા એકાદશી હતી. મોક્ષદા એકાદશીના દિવસે ભગવદ્ ગીતા બોલાણી હતી. તો જયારે મોક્ષદા એકાદશી આવશે ત્યારે આપણે કહે છે કે ભગવદ્ ગીતાનું ડિસ્ટ્રીબ્યુશન કરવું જોઈએ. જેટલી પણ તમે ભગવદ્ ગીતા વેચી શકો છો એટલી વેચવી જોઈએ, લોકોને આપવી જોઈએ, ડિસ્ટ્રીબ્યુટ કરવી જોઈએ. તો બહુ આપણને એનો ફલ મળે છે. કારણ કે ભગવદ્ ગીતા કૃષ્ણ ભગવાન જ છે. કૃષ્ણ ભગવાનના બોલેલા શબ્દ છે, એ દિવ્ય છે. એ કોઈ નોર્મલ નોવેલ તમે વાંચશો, તમે એક નોવેલ વાંચો, એક જ વાત તમે વાંચી શકશો. પાછા તમે 2-3 એ જ સ્ટોરી બુક તમે વાંચી નહીં શકો, કોઈ નોવેલ વાંચી નહીં શકો. એક છાપું, આપણે ગઈકાલનું છાપું તમે આજે નહીં વાંચી શકો. એ પછી ન્યૂઝ જૂની થઈ જાય છે. પણ ભગવદ્ ગીતા જે છે, તમે વારંવાર તમે વાંચો, તમને નવા રોજ રિયલાઇઝેશન આવે. જેટલી વાર તમે વાંચો એટલા નવા રિયલાઇઝેશન મળે છે, એટલું જ નવું જ્ઞાન મળે છે. કારણ કે એ ભગવાનનું દિવ્ય જ્ઞાન છે, એ દિવ્ય શબ્દ છે, અને એ કોઈ દિવસ જૂના થશે જ નહીં. તમે જ્યારે પણ કાંઈ પણ પ્રોબ્લેમ્સ આવશે, તમે ભગવદ્ ગીતાનું કોઈ પણ એક પેજ ખોલજો, તમને એ આન્સર આવશે, તમને હિંમત આવશે, તમને એ સોલ્યુશન મળશે. કારણ કે ભગવદ્ ગીતા શું છે, એ દિવ્ય છે. એ કાંઈ નોર્મલ કોઈ ઓર્ડિનરી સ્ટોરી બુક નથી. તો અહીંયા મોક્ષદા એકાદશીના દિવસે બોલાણી હતી ભગવદ્ ગીતા. એકાદશીના બહુ મહત્વ છે આપણા વૈષ્ણવ પરંપરામાં. પછી અહીંયા ભાગ્યલક્ષ્મી. તો જ્યાં ભાગ્યલક્ષ્મી કોણ છે, તો એ વિષ્ણુની પત્ની છે લક્ષ્મીજી. તો કૃષ્ણની પત્ની છે લક્ષ્મી છે. તો જ્યાં કૃષ્ણ ભગવાન રહેવાના છે, તો ત્યાં ભાગ્યલક્ષ્મી હોવાની જ છે. જ્યાં કૃષ્ણની ભક્તિ થશે ત્યાં ભાગ્યલક્ષ્મી રહેવાની જ છે. એ કોઈ દિવસ જવાની નથી. એ કૃષ્ણ સાથે જ હોય છે. અને પછી ઋષિકેશ કોને કહે છે, તો કૃષ્ણ ભગવાને ઋષિકેશ કહે છે. કેમ? કારણ કે જે બધાના ઇન્દ્રિયોના જે સ્વામી છે, એ કોણ છે? એ ભગવાન કૃષ્ણ છે. બધાના ઇન્દ્રિયોને કંટ્રોલ કરનારા કોણ છે? બધાના સેન્સીસને કંટ્રોલ કરવા વાળા કોણ છે? એ કૃષ્ણ ભગવાન છે. તો એટલે એમને ઋષિકેશ કહેવાય છે. તો માસ્ટર ઓફ સેન્સીસ જે કહે છે ને, ઋષિકેશ કહેવાય છે. યસ, તો હવે અહીંયા આપણે જોઈએ 5 કારણ જે છે અર્જુનને યુદ્ધ નહોતું કરવું. શેના 5 કારણ? તો અર્જુનની શું પ્રક્રિયા થઈ. હવે આપણે દુર્યોધનની પ્રક્રિયા જોઈ હતી, કેવી ડિપ્લોમેટ થયો હતો. ધૃતરાષ્ટ્રની જોઈ લીધી, કેટલો ઇન્સિક્યોર થયો હતો. હવે અર્જુનને શું થાય છે યુદ્ધ ભૂમિમાં? તો અર્જુનને અહીંયા શું થાય છે, તો એના શરીરના જુદા જુદા જે લક્ષણો છે, તેના નમ્રતા, દયાળુ સ્વભાવ કારણે થાય છે. કે ભયભીત નહોતો થઈ ગયો. લોકો કહે છે કે અર્જુન ભય આવી ગયો હતો, એને ડરી ગયો હતો. ના, અર્જુન ડરી નતો ગયો. અર્જુન તો સર્વશ્રેષ્ઠ ધનુધર હતો. એને તો દ્રુપદને એકલા હાથે હરાવીને 100 કૌરવને છોડાવી દીધો હતો. દ્રુપદને બંદી બનાવી નાખ્યો હતો. એને તો અગ્નિદેવ માટે ઇન્દ્રદેવ સાથે યુદ્ધ કર્યું, એટલે એને ગાંડીનો ધનુષ મળ્યો હતો. એને તો શિવજી સાથે પણ યુદ્ધ કરીને એને પશુપાસ્ત્ર અસ્ત્ર મળ્યો હતો. અને પછી ગંધર્વ સાથે એને યુદ્ધ કર્યું હતું, ને બધા કૌરવોને છોડાયું હતું. પછી જયારે અજ્ઞાતવાસમાં હતા ત્યારે પણ એને બધા કૌરવોને હરાવી નાખ્યા હતા એકલા હાથે. તો એને શેનો ડર? એને કોઈનો ડર નથી. ને ઇન્દ્રદેવ જે સ્વર્ગના સ્વામી છે, એને પણ એને હરાવી નાખ્યું હતું. તો એને તો કોઈને ભયભીત નથી. તો એને પણ કરુણા હતી. એનો એકદમ કોમળ સ્વભાવ હતો, એકદમ સોફ્ટ હાર્ટેડ હતો. એ કે એને સામે જ્યારે એને પાર્ટી, જે માતાજી કીધું સ્ટાર્ટિંગમાં, કે સામે એના ભીષ્મદેવ, એના દ્રોણાચાર્ય, બધા એના ભાઈ બંધુઓ, બધા ફર્સ્ટ કઝિન જ કહેવાય ને, કાકા ભાઈ જ કહેવાય કૌરવાસ બધા. તો એ બધા સગા સંબંધીઓ જ હતા. તો એ લોકોને કેવી રીતે મારી શકશે? આજે તમે એવું કહો કે એ લોકો બંદૂક ઉપાડો, તમારા બધા જે સગાઓ છે એમને તમે શૂટ કરો, તમે એકદમ શોક થઈ હશે કે આ શું છે, કોણ કરી શકે? કારણ કે આપણને એટલું અટેચમેન્ટ છે આપણા ફેમિલી સાથે, આપણા લવ્ડ વન સાથે. તો આપણે કોઈ એમને મારવા નતા. પણ કોઈ તમને કહે કે હવે તમારે મારવું જ પડશે, તમારા કાનપટ્ટીમાં રાખીને હા ચલો હવે ઉડાવો, તો તમે પણ એકદમ શોક થઈ જશે ને. આવા બધા સિમ્ટમ્સ આવશે. તો શું હતું? એને શું થયું હતું? તો અંગોનો કંપન થાય છે, એનું મોઢું સુખાઈ ગયું, કે આખું શરીર એનું ધ્રુજી રહ્યું હતું, કે અને રૂવાટા ઉભા થઈ ગયા, હાથમાંથી એનું ગાંડીવ છૂટી રહ્યું હતું, અને ત્વચામાં બળતરા થાય છે, એના પગ ઉભા નતા રહી શકતા. કારણ કે એકદમ શેક થઈ રહ્યો હતો. અને પછી મન ચંચળ થઈ રહ્યું હતું, કારણ કે હવે એને ખબર છે કે એને યુદ્ધ કરવું પડશે. પણ એને યુદ્ધ કરવું નહોતું. કેમ? કારણ કે આ બધા એના સિમ્ટમ્સ, કારણ કે એને કરુણા હતી કે મારા ભીષ્મ પિતામાં, મારા દાદાજીને હું કેવી રીતે મારી શકીશ, મારા આચાર્ય જેને મારી શિક્ષણ આપી છે એને હું કેવી રીતે મારીશ, મારા ભાઈઓ સંબંધીઓ છે એને હું મારીને મને શું આનંદ મળવાનો છે? આ બધી મારી ભાભીઓ છે, માતાઓ છે, બધી વિધવા થઈ જશે અગર હું એ લોકોનો જ વધ કરી નાખીશ, તો શું આનંદ થવાનો છે? એટલે એકદમ વિયોગમાં આવી ગયો હતો, એકદમ વિષાદમાં આવી ગયો હતો કે હવે લડવું કે ના લડવું, શું ફાયદો છે આટલો યુદ્ધ કરીને? બધા કહે છે કે અર્જુને યુદ્ધ કેમ કર્યું, એના જ ભાઈઓને મારી નાખ્યા.
પણ તમે ભગવદ્ ગીતા વાંચી જ ન હોય, તમે સાંભળી ન હોય અને સમજી જ ન હોય, જેમ ગુરુ પરંપરામાં અગર તમે ભગવદ્ ગીતા સમજો તો આપણને ખબર પડે છે કે અર્જુનના શું લક્ષણ હતા, એને યુદ્ધ કરવું જ નહોતું, પણ એ કેમ કરે છે આગળ આપણને ખબર પડે છે. શું કારણે કરે છે? તો એના 5 કારણ હતા કે એને કરુણા હતી, કે એને યુદ્ધ નહોતું કરવું, એને કોઈ આનંદ નથી, એ કહે છે કોઈ આનંદ જ નહીં મળે, હું મારા જ સગાઓને મારીને મને શું આનંદ મળશે? બધા જે ફંક્શન હશે, તહેવાર હશે, ખુશીનું હશે, હું અગર યુદ્ધ જીતી પણ જઈશ, આખું રાજ્ય મળી હશે. હસ્તિનાપુરનો જે રાજા હોય છે એ ખાલી હસ્તિનાપુરનો જ રાજા નથી કહેવાતો, એ આખા પૃથ્વીનો સમ્રાટ હોય છે. જે પણ હસ્તિનાપુરનો જે સિંહાસનમાં બેસે એ આખા પૃથ્વીના સમ્રાટ હશે. તો એ આખા પૃથ્વીનો સમ્રાટ બનીને પણ મને કઈ આનંદ જ નહીં મળે, કારણ કે મારા જ ભાઈઓ નહીં હોય એન્જોય કરવા માટે, મારા જ બધા સગાવાળા નહીં હોય, મારા પિતામહ નહીં હોય, મારા આચાર્ય નહીં હોય, તો શું કોની સાથે હું સુખ બાટીશ મારો? તો કોઈ આનંદ નથી. પછી પાપ લાગશે, કારણ કે મારા જ સગાઓને હું મારીશ તો પાપ તો લાગવાનો જ છે, મારા દાદાજીને મારીશ, મારા આચાર્યને મારીશ તો. અને કૌટુંબિક પરંપરા, જે વડીલો જ નહીં હોય કુટુંબમાં, તો જે કૌટુંબિક પરંપરા હોય, જે આપણે પિતૃને અર્પણ કરતા હોય, શ્રાદ્ધની બધી વિધિઓ હોય, એ બધી વિધિઓ બધી નષ્ટ થઈ હશે. કોઈને ખબર જ નહીં પડે કે આગળ વિધિઓ શું કરવાની છે, કારણ કે વડીલ જ નહીં હોય, જે એ બધું પરંપરા છે એ બધી નષ્ટ થઈ હશે. તો કેવા બધા અધર્મી પ્રજા આવશે, સ્ત્રીઓ બધી દૂષિત થઈ હશે. અને અનિર્ણયતા, તો આ બીજા અધ્યાયમાં આવવાનું છે, 6મા શ્લોકમાં 2.6માં, કે હવે એ કહે છે કે હવે લડવું કે ન લડવું, કે આ લોકોને હરાવવું કે આ લોકોથી હારી જવું. એને સમજાતું નથી કે શું કરવું જોઈએ, યુદ્ધ કરવું જોઈએ કે ન કરવું જોઈએ, કારણ કે એને આમાં કઈ સોલ્યુશન જ નથી મળ્યું કે મારા જ સગાઓને મારીને મને શું મળવાનું છે. તો એટલે એ રીતે હાથ ઉપર, માથા ઉપર હાથ રાખીને એકદમ શોક પ્રકટ કરે છે કૃષ્ણ ભગવાન સામે. તો હવે આપણે ફટાફટ જોઈએ. અને એને રડવું આવે છે, અહીંયા તમને દેખાશે એના આંખમાંથી આંસુ આવે છે. દુર્યોધનના આંખમાં ભય દેખાય છે, એકદમ આંખો મોટી થઈને લાલ હોય છે. ધૃતરાષ્ટ્ર તો એકદમ ઇનસિક્યોર હોય છે કે આ લોકો ક્યાંક યુદ્ધ કોમ્પ્રોમાઇઝ ના કરી લે ને યુદ્ધ મૂકી ના દે. વર્ણશંકરા જાતિ, યસ, વર્ણશંકરા, હરિબોલ માતાજી, થેન્ક યુ. યસ, વર્ણશંકરા એટલે જે સંતાન જે હોવાની હોય, જેને કોઈ નોલેજ જ નથી, બધી દૂષિત હશે, એને વર્ણશંકરા કહેવાય છે. થેન્ક યુ માતાજી. તો અહીંયા અર્જુન ઉવાચ દૃષ્ટ્વેવં સ્વજनं કૃષ્ણ યુયુત્સું સમુપસ્થિतं સીદન્તિ મમ ગાત્રાણિ મુખમ ચ પર્યુષસ્યતિ. યસ, મુક્તિ માતાજી, તમને અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. અનુવાદ લેવો. હરે કૃષ્ણ માતાજી. Okay. હરે કૃષ્ણ માતાજી. અર્જુન કહ્યું, મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધોને મારી સામે આવી લડાયક ભાવનાઓમાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપી રહ્યા છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, થેન્ક યુ. યસ, તો અહીંયા એ કહે છે કે અર્જુન શું કહે છે ભગવાનને, કે હવે મારા પ્રિય કૃષ્ણ, કે આ બધા મારા જે મિત્ર છે, બધા મારા સગા સંબંધીઓ, એ લોકો કેટલા તૈયાર છે, કેટલા આતુર છે યુદ્ધ કરવા માટે, એકદમ પ્રિપેર્ડ છે. એ લોકોને જોઈને હવે મારી આવી હાલત થાય છે, હું કંપાઈ રહ્યું છે, મારું મોઢું સુકાઈ રહ્યું છે. તો એ આવી રીતે એ બધું વર્ણન કરે છે કે એનાથી શું થાય છે કે મારું શરીરના અંગો બધા કંપી રહ્યા છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. પછી અહીંયા શું કહે છે? યસ, હરે કૃષ્ણ. જેને પણ અનુવાદ એવા હેન્ડ રેઝ કરજો તો ફટાફટ આપણે અનુવાદ લઈએ. યસ, હરિહર માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આ યુદ્ધમાં મારા પોતાના જ સગાઓને મારવાની કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ તો હું જોઈ શકતો નથી, અને એ મારા પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય કે રાજની સુખની ઈચ્છા રાખતો નથી. યસ, હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે કે હવે કોઈ આનંદ નથી, કે છે મારા જ પોતાના સગાઓને મારીને, સંબંધીઓને મારીને, મારા મિત્રોને મારીને આનાથી હું મને શું મળવાનું છે? કાંઈ જ નથી મળવાનું. તો એ કહે છે અહીંયા કે તેનાથી કોઈ વિજય, રાજ્ય પણ સુખ જે છે એનો ઈચ્છા રાખતો નથી, કે હવે એનાથી રાજ્ય પણ મળે કે વિજય પણ મળે એનો કઈ ફાયદો નથી, કારણ કે આનંદ જ નહીં આવે ને. આજે હું બધું જીતી જઈશ પણ સાથે કોઈ ઊભું જ નહીં હોય મારા સુખમાં, તો એનો મતલબ જ નથી સુખનો. તો મને રાજ્ય જ નથી જોતો. હવે કેટલી મને રાજ્ય પણ નથી જોતો, મને વિજય પણ નથી જોતું. એટલે એટલું કરુણામય હતો, એટલું એનો કઈ કે ડરી નતો ગયો, પણ એને કરુણા હતી. પછી હવે ત્રીજો કારણ છે, તો પાપનું કારણ છે. યસ, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો.
હેન્ડ રેઝ કરજો યા અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. યસ યસ હરે કૃષ્ણ. જો આપણે આવા આક્રમણકારોને મારી નાખી માતાજી સેજ એ ઝૂમ થશે બહુ જ મને દેખાતું નથી થોડું ઝૂમ કરી આપો. ના ફૂલ સ્ક્રીન જ છે માતાજી, નથી વધારે. અચ્છા ઓકે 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 મેં અહીંયાથી કરી લઉં છું. જો આપણે આવા આક્રમણકારોને મારી નાખી તો પાપ આપણા પર જ કાબુ મેળવશે. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અને મારા મિત્રો ને મારવા આપણા માટે યોગ્ય નથી. આપણે શું મેળવવું જોઈએ હે કૃષ્ણ, ભાગ્યની દેવીના પતિ અને આપણે આપણા પોતાના સગાઓને મારીને કેવી રીતે ખુશ થઈ શકીએ? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે બોલ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે હવે આપણા જ બધા આ લોકોને મારીને, આક્રમણકારોને મારીને પાપ જ મળવાનું છે. તો અહીંયા કહે છે કૃષ્ણ, અહીંયા માધવ કહે છે સુખીના શ્યામ માધવ. માધવ એટલે કોણ? માધવીના પતિ. માધવી કોણ? લક્ષ્મીજી, ભાગ્યલક્ષ્મીજી. તો એ કહે છે કે આવા લોકોને મારીને આપણે પાપ જ મળવાનું છે. ધૃતરાષ્ટ્રના પુત્રો જે આપણા કઝન્સ જ થાય છે, કાકાના પુત્ર જ છે, તો એમને મારીને આપણને શું મળવાનું છે? મિત્રોને મારીને શું મળવાનું છે? પાપ જ લાવવાનું છે. યોગ્ય નથી. તો એટલે કહે છે કે તમે તો ભાગ્યના પતિ છો, ભાગ્યલક્ષ્મીના પતિ છો, તમે આવું અભાગ્ય કાર્ય કરવાનું કેમ કહી રહ્યા છો મને? આમાં આપણને શું આનંદ મળવાનો છે? તો આમાં કેવી રીતે આપણે ખુશ થઈ શકીએ છીએ? તો અહીંયા પાપનું કારણ, ત્રીજો કારણ આપે છે પાપ. પેલા તો કરુણા લીધે એના બધા અંગ કંપાઈ રહ્યા હતા. સેકન્ડ તો કોઈ આનંદ નથી, અને ત્રીજો અહીંયા પાપ લાગશે. હવે ચોથું કારણ શું કહે છે? તો યસ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મિત્તલ માતાજી તમને કેવું છે? હરે કૃષ્ણ માતાજી. હું હરે વાંચું, કોઈને પ્રોબ્લેમ ના હોય તો. હા. ઓકે. રાજવંશના વિનાશ સાથે શાશ્વત કુટુંબ પરંપરાનો નાશ થાય છે, અને આ જ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સમાવેશ થઈ જાય છે. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ. થેન્ક યુ. તો અહીંયા કહે છે કે જ્યારે હવે મોટા બધા વડીલો જ નહીં રહે, તો પછી જે કુલની પ્રથાઓ છે, જેમ પિતૃને દેવાનું હોય, શ્રાદ્ધ કરવાનું હોય, પિતૃને અર્પણ કરવાનું હોય, એ બધી વિધિઓ પૂરી પતી જશે. સ્ત્રીઓ બધી દૂષિત થઈ જશે, બીજા વર્ણમાં લગ્ન કરશે. જેમ અહીંયા મિત્તલ માતાજીએ સરસ જવાબ લખ્યો છે કે પોતાના ધર્મ છોડીને બીજી ધર્મના જોડે જયારે લગ્ન થાય છે, તો ત્યારે જેનાથી જે પેદા થાય છે સંતાનો, એ બધા વર્ણશંકર કહેવાય છે. તો કારણ કે બધી કૌટુંબિક પરંપરા જ તૂટી જશે, બધી નષ્ટ થઈ. આજકાલ આપણે કલયુગમાં જોઈએ છે, આપણા જ કૌટુંબિક પરંપરા કોણ આજે ફોલો કરી રહ્યું છે? કોઈ ફોલો નથી કરી રહ્યું. મે બી આ જનરેશન કરતો હશે, પણ હવે જે આવનારી જનરેશન કોઈને ખબર જ નથી શ્રાદ્ધ શું છે, શું બધું છે, કારણ કે નોલેજ જ નથી, ભક્તિનું જ્ઞાન નથી, આપણા શાસ્ત્રોનું જ્ઞાન જ નથી. શાસ્ત્રોને બધાએ ઓલું કહી દીધું છે કે માઇથોલોજી છે, બધું રૂઢિવાદી સોચ છે, એમ કરીને હટાવે છે. આજે આપણને ઇન્ડિયામાં ખબર છે શું થઈ રહ્યું છે, કેવી લોબી ચાલી રહી છે, કે સનાતન ધર્મને હટાવવાની કેટલી લોબી ચાલી રહી છે, હિન્દુ ધર્મને હટાવવાની કેટલું બધું સાજિશ ચાલી રહી છે. સ્કૂલોમાં કોઈને ભણવું જ નથી, બીજા બધા જાતમાં એ લોકોને વધારે ઇન્ટરેસ્ટ દેખાડે છે. કેમ? કારણ કે આપણે જ પોતાને જ નોલેજ નહીં હોય, ભગવદ્ ગીતાની, આપણા શાસ્ત્રોની નોલેજ નથી. બધા કે જ્યાં માઇથોલોજી છે, કોણ જોવા ગયું છે, સાચું છે કે નહીં, એવા તો આ બધા લોકો આવી રીતે ક્લેમ્સ કરે છે. તો આ આપણું આ હકીકત છે, આપણું ઇતિહાસ છે, આ સત્ય છે. આને જ આ લોકો, આજકાલના લોકો અગર આ નહીં માને, તો આગળનું આ વર્ણશંકર જ આવવાનો છે. બધા લવ મેરેજમાં કરવાના છે, બીજા ઇન્ટરકાસ્ટમાં મેરેજ કરવાના છે, લિવ ઇન રિલેશનશિપ, આજકાલ તો મેરેજ નથી કરવા, લિવ ઇન રિલેશનશિપમાં આવે છે, અબોર્શન્સ થાય છે, કોઈને છોકરાઓ નથી જોતા હવે તો, બધાને બસ ડોગ પેરેન્ટ અને કેટ પેરેન્ટ બનવું છે, કોઈને રિસ્પોન્સિબિલિટી નથી જોતી. તો અને જે આવી રીતે બીજા વર્ણમાં લગ્ન કરીને પછી જે શિક્ષણ જ નહીં આપો, જે પરંપરા છે એમાંથી તમે કોઈ નોલેજ નહીં આપો, જ્ઞાન નહીં આપો, તો એ શું થવાનું છે? એ લોકો પછી પોતાના જ મન ધાર્યું રહેવાના છે, આવા વોક ને લિબરલ એવા થોટ્સ લઈને જશે, જેના કોઈ નોલેજ નથી, એકચ્યુઅલ રિયલ નોલેજ નથી, પણ ભૌતિક નોલેજ લઈને લોકોને લાગે છે કે હા મને બધું ખબર છે. પણ એકચ્યુઅલી આપણે જયારે ભગવદ્ ગીતા વાંચીએ, આપણું શાસ્ત્ર વાંચીએ, આપણે કેમ મનુષ્ય જન્મ મળ્યું છે, કેમ આપણે સનાતન દેશમાં આપણને જન્મ મળ્યો છે, સનાતન ધર્મમાં આપણને જન્મ મળ્યો છે, શું છે સનાતન ધર્મ, કોણ છે કૃષ્ણ, કૃષ્ણએ કેમ આપણને
આવા બોડીમાં નાખ્યું છે, કેમ આપણે આ યોની મળી છે, કેમ આપણે આવી હ્યુમન બોડી મળી છે. આ જયારે આપણે આવી રીતે વાંચીએ છીએ, ભક્તિ કરીએ છીએ, પરંપરામાં આવેલું આપણે જયારે શીખીએ છીએ તો આપણને સમજાય છે. અને જો અગર કોઈને ભગવદ ગીતામાં જ ઇન્ટરેસ્ટ નથી, કોઈને તમે કહો કે ચલો હરિનામ હરે કૃષ્ણ મહામંત્ર બોલો, નામ જાપ કરો, ભગવાનનું મંદિરે જઈને જરાક માથા ટેક્યા, તો પણ કોઈને ટાઈમ નથી. નહીં, એને ભગવદ ગીતાનો ક્લાસ કરવા માટે કોઈ કહેશે તમે અત્યારના ના ટાઈમ નથી, આ બધું પછી કરો, જયારે બુઢા થઈ ત્યારે જોશું. તમે બુઢા થવાના છો, એ તમારી એજ તમને ખબર છે કેટલા તમે તમારું કેટલું લાઈફ સ્પેન છે, કોઈને ખબર નથી. આપણે બધાની એક્સપાયરી ડેટ છે, પણ કોઈને ડેટ ખબર છે કયા એજમાં તમે આપણે સુધી રહેવાના છે, કે ના જયારે દાંત પડી જશે ત્યારે તમે નામ લઈ શકવાના છો, પગ નહીં ચાલે ત્યારે તમે ભગવાનના ધામે જઈ શકવાના છો, તીર્થયાત્રા કરી શકવાના છો, નામ જાપ કરીને ભક્તિ કરી શકવાના છો. ના, તો સ્ટાર્ટિંગથી જયારે આપણે કરીએ છીએ તો આપણને ભક્તિ મળે છે, તો આપણે વ્યવસ્થિત આપણું જીવન આપણે વ્યતીત કરી શકીએ છીએ. અધરવાઇઝ તો બધું વેસ્ટ ઓફ લાઈફ છે, આપણી વેસ્ટ ઓફ ટાઈમ છે. અગર ભગવાનની ભક્તિ જ નહીં કરે, જાણશું જ નહીં કે ભગવદ ગીતામાં શું લખ્યું છે, એનો અગર ટાઈમ નથી તો ભગવાન પાસે પણ તમારી માટે ટાઈમ નહીં હોય. તો અહીંયા એ છે. તો અહીંયા હવે વર્ણશંકર થાય છે અને આખું જે બધું અધર્મ થઈ જાય છે. એટલે અત્યારના આપણે જો આજુબાજુ બધું અધર્મ કેમ આટલું વધી રહ્યું છે, કેટલા આપણને કેસીસ સંભળાય છે, રેપ કેસીસ ઇન્ડિયામાં કેટલા અત્યારના સંભળાય છે. કેમ? કારણ કે કોઈને નોલેજ નથી, કોઈને ધર્મનું જ્ઞાન જ નથી, એટલે બધા અધર્મ જેવા કાર્યો થાય છે. હવે અનિર્ણયતા. તો અનિર્ણયતા બીજા અધ્યાયનો છઠ્ઠો શ્લોક છે. યસ, હરે કૃષ્ણ. કોઈને અનુવાદ લેવો છે? યસ, જિગીશા માતાજી, અનમ્યુટ કરજો. માતાજી અનમ્યુટ કરજો, અવાજ નથી આવતો. યસ. ન તો આપણે જાણીએ છીએ કે કયું સારું છે, તેમને જીતવું કે તેમના દ્વારા જીતવું. ધૃતરાષ્ટ્રના પુત્ર, જેમને જો આપણે મારી નાખીએ તો આપણે જીવવાની પરવા ન કરવું જોઈએ. હવે આ યુદ્ધ ભૂમિ પર આપણે સામે ઉભા છે. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે હવે આ બધું જોઈને હવે શું કરવું છે એને સમજાતું નથી કે કયું સારું છે, તેમને જીતવું કે તેમનાથી જીતવું, કે એ લોકોને એમને જીતવું કે એ લોકોને જીતાડી દેવું. એમને હવે સમજાતું નથી કે શું કરવું જોઈએ. હવે એકદમ અનિર્ણયતા આવી ગઈ. કે ધૃતરાષ્ટ્રના પુત્રો જેમ જો આપણે મારી નાખીએ તો પછી આપણે જીવવું જ ના જોઈએ, કે જીવાની પરવા પણ ના કરવી જોઈએ, કારણ કે આપણે પોતાના ભાઈઓની હત્યા કરી નાખીએ છીએ, તો પછી કઈ મતલબ જ નથી. આપણે પણ પછી પોતાની હત્યા કરી દેવી જોઈએ. તો એક અહીંયા કહી છે કે હવે યુદ્ધ ભૂમિ પર આપણી સામે આ બધા ઉભા છે, હવે આને મારી નાખીને પછી તો જીવવાનો કઈ મતલબ જ નથી, કારણ કે એ લોકોની બધી સ્ત્રીઓને આપણે વિધવા કરી નાખશું. આપણી માતા જેવી છે, તો પછી આપણે તો માતાઓને આપણે ઓલા કરી નાખશું, તો પછી રહેવાનો કઈ મતલબ જ નથી, જીવવાનો મતલબ નથી. તો એ અહીંયા બધા એના જે ડાઉટ્સ છે ને બધું અહીંયા કૃષ્ણ ભગવાનની સામે એ પ્રકટ કરે છે. તો હવે શું 5 કારણ છે આ યાદ રાખજો. તો ક્વિઝમાં આવશે કદાચ કે 5 કારણ યુદ્ધ કરવાના કયા હતા. તો કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા. આ 5 કારણ હતા અર્જુનના, કે એને યુદ્ધ નહોતું કરવું મહાભારતનું. તો કાલના ચેપ્ટરમાં હવે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપશે કે કેમ અર્જુને યુદ્ધ કરવું જોઈએ, શું કારણ છે ને યુદ્ધ કરવું. આ બધા 5 કારણોના એક ટૂંકમાં જવાબ આપશે કૃષ્ણ ભગવાન. તો કાલનો ચેપ્ટર બહુ ઇમ્પોર્ટન્ટ છે. આખા ગીતાનો જે છે સાર છે એ 2nd અધ્યાય. તો અહીંયા આપણે આ ચેપ્ટર પૂરો થાય છે. કોઈ પણ તમને ડાઉટ્સ હશે, કંઈ ના સમજાણું તો તમે મને પૂછી શકો છો. અને થેન્ક યુ સો મચ કે તમે એકદમ પેશન્ટલી મારું આ લેવલ 1 નું ફર્સ્ટ ચેપ્ટર તમે સાંભળ્યો. તો જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત શિવ સદૈ ગૌર ભક્તવૃંદ પાંચકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्णा. थैंक यू सर्वन.